હરે હરે રામા રામ રામ હરે હરે. So, ISKCON મેંગલુરુ દ્વારા સંચાલિત ભગવદ ગીતા શીખો 18 દિવસ 18 અધ્યાય કોર્સમાં આપ સૌનું હાર્દિક હૃદયપૂર્વક સ્વાગત છે. પરમ પૂજ્ય નામાનિષ્ઠા દાસ પ્રભુ એમની પ્રેરણાથી, એમના આદેશથી આપણે બધા સાથે મળી અને અત્યાર સુધી 8 અધ્યાયનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. ભગવદ ગીતાની જે આપણી યાત્રા છે એ ઓલમોસ્ટ 50% જર્ની છે અહીં પૂરી થઈ રહી છે. અને એમ પણ કહી શકાય કે 50% જર્ની હવે બાકી છે. ને પેલું કહેવાય ને, ગ્લાસ હાફ ફૂલ કે હાફ એમ્પ્ટી. તો 50% આપણે પૂરું કર્યું અને હજી બીજું 50% જેટલું છે આપણું બાકી છે. તો લેટ્સ સી 9મા અધ્યાયમાં આપણે શું આજે શીખવાના છીએ. સ્ટાર્ટ વિથ મંગલાચરણ. મંગલાચરણથી આપણે સ્ટાર્ટ કરીશું. મંગલાચરણ એટલે ઓસ્પિશિયસનેસ જેને કહેવાય, કે આપણે આપણા જીવનમાં મંગળતાનું કામના કરીશું ભગવાન પાસેથી. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે અમને એવી ભક્તિ આપો કે અમે જે તમારું આ દિવ્ય જ્ઞાન છે એને સમજી શકીએ, એને અમારા જીવનમાં ઉતારી શકીએ. અને જે આપણે પહેલા દિવસે વાત કરી હતી કે જે ઇન્ફોર્મેશન, કન્ફર્મેશન અને ટ્રાન્સફોર્મેશનની જે પ્રક્રિયા છે એમાં અમે પૂરેપૂરા આગળ વધી અને છેક ટ્રાન્સફોર્મેશન સુધી પહોંચી શકીએ. તો યસ, મંગલાચરણથી આપણે સ્ટાર્ટ કરીશું. ઓમ અજ્ઞાનં તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદામયમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રી યુતપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાશ્ચ શ્રી રૂપમ સાગ્ર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામી હરિપ્રિયે. વાંછા કલ્પ તરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુ દેવ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ. યસ, વેલકમ એવરીબડી. ચેટ બોક્સમાં બધા લખી શકો છો ભગવાનને ભોગમાં કોણે કોણે શું ધરાવ્યું છે. અને આઈ એક્સપેક્ટ કે હવે આપણે આફ્ટર 9 days એટલીસ્ટ કોર્સ 50% થઈ ગયો તો એટલીસ્ટ 50% પાર્ટિસિપેટ પણ ભોગ ધરાવતા થઈ ગયા હોવા જોઈએ. તો મે બી વી આર ડુઈંગ ઇટ રાઈટ. અધરવાઇઝ ક્યાંક હજી આપણી સમજવામાં, મારી સમજાવવામાં કે કંઈક ખામી છે. આપણે જોયું હતું 3જા અધ્યાયમાં, અને આજે 9મા અધ્યાયમાં પણ જે આપણે વારંવાર જે શ્લોકનો આપણે અત્યાર સુધી ઉલ્લેખ કર્યો છે એ શ્લોક પણ આજે આવશે 9મા અધ્યાયનો 9.26. તો યસ, ચેટ બોક્સમાં બધા તમે લખી શકો છો. બીજલ જાનીજી લખે છે, હરે કૃષ્ણ પ્રભુજી, આજે ભોગમાં ભાજીનું શાક, રોટી, કેરીનો રસ અને જલ ધરાવ્યું. વેરી ગુડ, હરી બોલ. ડેઈલી વોટર, મિલ્ક, રોટી એન્ડ હરે કૃષ્ણ. યસ માતાજી. યસ, ઓકે. તો બાકી બધા લોકો પણ ચેટ બોક્સમાં તમે લખી શકો છો. પ્રભુ, મારી સ્ક્રીન દેખાઈ રહી છે તમને? સ્ક્રીન પર વિઝિબલ છે? યસ પ્રભુજી, વિઝિબલ છે. યસ. તો પરમ ગુહ્ય જ્ઞાન, રાજવિદ્યા, રાજગુહ્યમ જેને કહેવાય છે, એ જ્ઞાન છે. ગુહ્ય એટલે શું? ચલો, કોણ કહેશે? નોર્મલ ગુજરાતીનો પ્રશ્ન. વોટ ઇઝ ગુહ્ય? અનમ્યુટ કરીને આપ બોલી શકો છો. પરમ ગુહ્ય જ્ઞાન. એ જવાબ પણ નીચે લખેલો છે, જોઈને બોલવાનું જાતો. ઓપન બુક એક્ઝામ થઈ ગઈ. ગુહ્ય એટલે શું? સ્ક્રીન ઉપર જવાબ પણ લખેલો છે. ગોપનીય, ગોપનીય, ગુપ્ત, ગુપ્ત, સિક્રેટ. અને પરમ ગુહ્ય એટલે ધ મોસ્ટ સિક્રેટ નોલેજ. મોસ્ટ સિક્રેટ નોલેજ છે એ આજે આપણે જોવાના છે. મોસ્ટ સિક્રેટ, તમે કહેશો આ મોસ્ટ સિક્રેટ શેનું હતું? ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ છે, માર્કેટમાં અવેલેબલ છે બધી જગ્યાએ. કોઈ પણ વ્યક્તિ ઓપન કરી અને અધ્યાય 9 આમાં ઓપન કરે બુકમાં, અને એમાં ઓપન કરે પેજ નંબર એનું જે આવેલું હોય, સપોઝ 427, તો એમાં લખેલું જ છે. તો આમાં સિક્રેટ શું? આ તો ઓપન સિક્રેટ છે. ના, એવું નથી. ભગવાને શું કર્યું છે? આ જ્ઞાનને એકદમ વચ્ચે રાખ્યું છે ને, કે અહીંયા સુધી પહોંચતા પહોંચતા જ માણસ થાકી ગયો હોય. ઘણા તો છોડીને આપી. જોયું હતું ને, મનુષ્ય નામ સહસ્ત્રે શું, હજારો મનુષ્યો છે ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે,
પણ બહુ ઓછા લોકો છે એ માર્ગ પર આગળ વધી શકે છે. તો આપણે પણ જોતા હોઈએ છીએ કે ડે 1 થી સ્ટાર્ટ કરતા કરતા ડે 9 સુધી પહોંચીએ ને, ધો ઇટ ઇઝ ઓપન સિક્રેટ, બટ ધેન ધેર આર નો પીપલ. જે લોકો પહેલા દિવસે હતા એમાંથી કેટલા બધા 50% લોકો આજે નથી. કેમ કે સિક્રેટ નોલેજ સુધી પહોંચી જ નથી શકતા. એટલે આ નોલેજનું નામ છે કેવું છે, પરમ ગુહ્ય, મોસ્ટ સિક્રેટ. એ જે ચેપ્ટર જે છે એને આપણે 4 પાર્ટમાં ડિવાઈડ કરીએ છીએ ફોર ધ ઇઝ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ. સૌથી પહેલા કૃષ્ણ જે જ્ઞાનને પ્રગટ કરવાના છે તેનો મહિમા કરે છે. કૃષ્ણ જે છે એ જે જ્ઞાનને પ્રગટ કરવાના છે તે જ્ઞાનનો મહિમા, એટલે કે જે રાજવિદ્યા, ધ કિંગ ઓફ નોલેજ, જે નોલેજ છે એ કેવું છે, તો એનો મહિમા, એનું મહાત્મ શું છે એ ભગવાન આપણને કહે છે. પછી ઐશ્વર્ય જ્ઞાન, કૃષ્ણનો આ વિશ્વ સાથેનો સંબંધ છે એ 9.4 થી 9.10 સુધીના શ્લોકોમાં છે. વિવિધ પ્રકારના ઉપાસકો છે એમના વિશેની વ્યાખ્યા છે. અને છેલ્લે કૃષ્ણ ભક્તિનો મહિમા એ 9.26 to 34. તો આ રીતે આ જે આપણું નોલેજ છે એને આપણે ડિવાઈડ કરેલું છે. શ્રી ભગવાન ઉવાચ, શું કે છે, ઇદમ તું તે ગુહ્યતમમ પ્રવક્ષ્યામ્યાન અનસૂયવે જ્ઞાનમ વિજ્ઞાન સહિતમ યજ્ઞાત્વા મોક્ષયે શુભા. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, પ્રિય અર્જુન, તું કદાપી મારી ઈર્ષા કરતો નથી, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ કે જે જાણી ને તું ભૌતિક અસ્તિત્વના સર્વ ક્લેશોમાંથી મુક્ત થઈ જઈશ. અહીં ભગવાન એક વિશેષણ યુઝ કરે છે, એડજેક્ટિવ. એવી કઈ ક્વોલિટી છે જે ભગવાન અહીં કહે છે અર્જુનજીની, જેના કારણે ભગવાન એમને આ જ્ઞાન આપી રહ્યા છે? એનીબડી? કઈ ક્વોલિટી છે? મિત્ર છે, હા, ઓકે, ભગવાનના મિત્ર છે અને ઓકે, બરાબર. એ શ્લોક કદાપી મારી ઈર્ષા કરતો નથી. ઈર્ષા કરતો નથી, બરાબર. બંને જવાબ સાચા છે. આ અધ્યાયને લઈને જોવામાં આવે તો સાચો જવાબ છે કે અનસૂયવે, તું મારી ઈર્ષા નથી કરતો. પણ જે માતાજી જવાબ આપ્યો એ પણ સાચો છે, કેમ કે આની પહેલા ભગવાન કહી ગયા છે, આઈ થિંક 4થા અધ્યાયમાં, કે હું તને આ જ્ઞાન શા માટે આપી રહ્યો છું, કે ભક્તો અસી કે મે સખા, કે તું મારો મિત્ર છો અને ભક્ત છો, એટલા માટે હું તને જ્ઞાન આપી રહ્યો છું. ધેટ ઇઝ યોર એલિજિબિલિટી. અને આજે ભગવાન શું કહે છે કે અનસૂયવે, તું મારી કદા પણ ઈર્ષા નથી કરતો. આ જે તારી ક્વોલિટી છે ને, એના માટેનો જે શબ્દ છે, સંસ્કૃત શબ્દ છે, એ છે અનસૂયવે, કે તું મારી ઈર્ષ્યા કરતો નથી. એના માટે હું તને જ્ઞાન આપી રહ્યો છું. તો આ જે ક્વોલિટી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ઇવન ભૌતિક વિશ્વમાં પણ જો આપણે આગળ વધવું હોય ને, આપણે ઘણા બધા આપણા લાઈફમાં બધા પ્રોબ્લેમ્સ આવતા હોય, તો એનું મૂળ ક્યાંક ને ક્યાંક છે ને આપણી ઈર્ષ્યા હોય. નાની નાની વાતમાં, ફેમિલીમાં હોય કે બિઝનેસમાં હોય, જોબમાં હોય, ક્યાંય પણ આપણે હોય, પડોશી હોય, દરેક જગ્યાએ આપણે શું કરતા હોય? ઈર્ષ્યા કરતા હોય. અને ઇનફેક્ટ ઇવન ભક્તિમાં પણ આપણે ઈર્ષ્યા કરતા હોય. ઇવન ભગવાનની પણ આપણે ઈર્ષ્યા કરતા હોઈએ. આપણે આ બધા આ પૃથ્વી ઉપર આવ્યા જ એટલા માટે છીએ કે ક્યાંક સમવેર વી ફેલ્ટ કે ભોક્તારમ યજ્ઞ તપસામ 5.29 ભગવાન કહે છે કે બધા યજ્ઞોના સ્વામી છે કોણ છે? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, કૃષ્ણ ભગવાન. પણ આપણને ક્યાંક એવું થયું કે ના ભાઈ, આઈ ઓલ્સો વોન્ટ ટુ બી ભોક્તારમ, મારે પણ આના નિયંત્રા બનવું છે, મારે પણ એન્જોયર બનવું છે, એવી આપણી ઈચ્છા થઈ. એટલે આપણે આ ભૌતિક વિશ્વમાં જન્મ લીધો. તો આપણે પણ ક્યાંક ને ક્યાંક ભગવાનની ઈર્ષ્યા કરીને અહીંયા આવી ગયા છીએ, અહીં ફસાઈ ગયા છીએ. પણ ભગવાન શું કહે છે કે અર્જુનને કહે છે કે આ જ્ઞાન હું તને એટલા માટે આપી રહ્યો છું કેમ કે તું મારી ઈર્ષ્યા કરતો નથી. પછી જે ક્વેશ્ચન એક છે, ભગવદ્ ગીતામાં 3 ગુપ્ત સત્ય શું છે જે અત્યાર સુધી આપણે શીખી ગયા છીએ? ચલો, કોણ કહેશે? તમે હેન્ડ રેઝ કરી શકો છો અથવા ચેટમાં જવાબ આપી શકો છો. 3 પ્રકારના જે મુખ્ય ટેક અવે છે આપણે અત્યાર સુધી શીખી ગયા છીએ. થોડી હિન્ટ આપું તો એમાંથી સૌથી પહેલું જે હતું એ આપણે શીખ્યા હતા બીજા અધ્યાયમાં. પેલા 6 ચેપ્ટરમાં જે પહેલો પાર્ટ હતો કર્મયોગ, એમાં આપણે શીખ્યા હતા એક સત્ય, આપણે બધા કોણ છીએ. ચલો, આટલી હિન્ટ આપી દીધી, હવે તો જવાબ આપવો જ પડે. યસ, કોણ કહેશે? હરે કૃષ્ણ. અચ્છા, આજે લેવલ 2 ના ક્લાસીસ પણ ચાલુ છે, એટલે ઘણા લોકો ત્યાં ગયેલા છે. હા, મને મેસેજ આવ્યો છે, એટલે જૂના પાર્ટિસિપેટ્સ ઓછા દેખાય. યસ, ઉપેન નથવાણી પ્રભુ, હરે કૃષ્ણ. ઉપેન પ્રભુ આવ્યા છે આજે તો. શું વાત છે? હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. યસ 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 પ્રભુ. આપણે આત્મા છીએ, રાઈટ? હા, આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. સેકન્ડ ચેપ્ટરમાં અર્જુનજી જયારે પહેલા અધ્યાયમાં કહે છે કે 5
મારા જે એમના અર્જુનજીના 5 કારણો છે કે જેના કારણે યુદ્ધ કરવા તૈયાર નથી થતા, ત્યારે ભગવાન એમના એક પછી એક 5 પ્રશ્નોના ખૂબ જ વિસ્તારપૂર્વક ઉત્તર આપે છે. અને એક સત્ય સૌથી પહેલું જેને કહેવાય કે ગુહ્ય જ્ઞાન જે છે એ શું છે કે આપણે બધા જ શરીર નથી, આપણે આત્મા છીએ. પછી સેકન્ડ જે સત્ય છે ગુહ્યતર, એ એનાથી એક સ્ટેપ આગળ, એનું કહેવાય ને ગુડ, બેટર અને બેસ્ટ. હા, તો એવી રીતે ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ. બરાબર. તો સૌથી પહેલું થઈ ગયું ગુહ્ય જ્ઞાન કે આપણે બધા કોણ છીએ, તો આપણે શરીર નથી, આત્મા છીએ. સેકન્ડ કે આપણો અને ભગવાનનો સંબંધ શું છે, જે આપણે 7મા અધ્યાયમાં સમજ્યા હતા. તો આપણો ભગવાન સાથેનો સંબંધ શું છે, આપણે કોણ છીએ ભગવાનના? જીવનો સ્વભાવ શું છે આપણે જોયું હતું 7મા અધ્યાયમાં? અંશ છીએ. ઓકે, અંશ છે. ઓકે, નિત્યદાસ. હા, નિત્યદાસ. કૃષ્ણેર નિત્યર દાસ, જીવે સ્વભાવ હોય કૃષ્ણેર નિત્યર દાસ. આપણો અને ભગવાનનો જે સંબંધ છે, આપણે બધા કોણ છીએ? ભગવાનના સેવક છીએ. તો આ એક સેકન્ડ સિક્રેટ થઈ ગયું. પહેલું ગુહ્ય જ્ઞાન, આપણે બધા શરીર નથી, આત્મા છીએ. પછી ભગવાન સાથેનો આપણો સંબંધ, તો દેટ ઇઝ ગુહ્યતર. તો એ શું થઈ ગયું કે આપણે બધા ભગવાનના નિત્ય દાસ છીએ, સેવક છીએ. અને હવે ગુહ્યતમ, મોસ્ટ સિક્રેટ, એ હવે આવશે. અને મોસ્ટ સિક્રેટ જે છે એ શું છે? એ છે ભગવત પ્રાપ્તિ. આપણે ભગવાનની પ્રાપ્તિ છે કઈ રીતે કરવાની છે, એ ગુહ્યતમ જ્ઞાન છે, એ ભગવાન આજે આપણને આપે છે. રાજવિદ્યા રાજગુહ્યમ. કેવું જ્ઞાન છે? રાજવિદ્યાનું છે. રાજવિદ્યા રાજગુહ્યમ પવિત્રમ ઇદમુત્તમમ પ્રત્યક્ષાવગમમ ધર્મ્યમ સુસુખમ કર્તુમ અભેયમ. આ જ્ઞાન જે છે કેવું છે? સર્વ વિદ્યાઓનો રાજા છે, જે સર્વ રહસ્યોમાં સર્વાધિક ગુહ્ય છે, જે વિશુદ્ધતમ જ્ઞાન છે અને સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. તેથી તે ધર્મની પૂર્ણતા છે, તે અવિનાશી છે અને આચરવામાં સુખદ છે. રાઈટ હેન્ડ સાઈડમાં જે ફોટો છે એ ઘટના કઈ છે? અરે આ તો સાવ સહેલું છે, આ તો બુકનું કવર છે. આવા સહેલા પ્રશ્ન પૂછો છો? આ તો ભગવદ્ ગીતાનું શરૂઆતમાં જ આવી ગયું. તો આ જે છે બે પાત્ર કોણ કોણ છે, એમના હાથમાં શું છે, આટલું તો સહેલું છે. હવે એમના બંનેના હાથમાં જે શંખ છે એમના નામ પણ આપવાના છે. ચલો હવે આ બધા જવાબ કોણ આપશે? યસ, એટલીસ્ટ યુ કેન ટ્રાય ફ્રોમ બિગિનિંગ. પેલા તો કોણ કોણ છે આમાં? કેરેક્ટર કોણ કોણ છે, પાત્ર? હરે કૃષ્ણ. અર્જુન ને દેવદત્ત નામનો શંખ આઈ ગેસ, અને કૃષ્ણ ભગવાને પંચજન્ય. ઓકે, એનીબડી વોન્ટ્સ ટુ એડ કે મોડિફાઈ? કોઈને કઈ આમાં એડ કરવું છે? ભગવાને 5 જન્ય શંખ ફૂક્યો અર્જુને દેવદત્ત નામનો, અને યુધિષ્ઠિર મહારાજે ધનંજય હરી બોલ. ભીમે કુદર ભીમે ઓકે, યસ. તો આ જે છે મહાભારતનું યુદ્ધ જે છે શરૂઆત થઈ રહી છે, અને શંખનાદ, દિવ્ય શંખનાદ થઈ રહ્યો છે. આપણે પહેલા અધ્યાયમાં જોયું હતું. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ 5 જન્ય ઋષિકેશો દેવદત્ત ધનંજય, એ શ્લોક આવે છે. એટલે કે કૃષ્ણ ભગવાને 5 જન્ય નામનો શંખ ફૂંક્યો, અને દેવદત્ત, તો અર્જુનજીનો જે શંખ છે ધનંજય. અર્જુનજીના નામ ધનંજય નો મતલબ શું થાય? આપણે ગઈકાલે શીખી ગયા. યસ, ધનંજય. ધનંજય નામ શું મતલબ થાય? ધનની હેલ્પ કરેલી હતી. કોને કરેલી હતી યાદ પાર્શિયલી ટ્રુ, બરાબર છે. આમાં મોડિફિકેશન એડ કરવા માટે કોઈ? અર્જુનજીનું નામ ધનંજય કેમ છે? પ્રભુજી, અર્જુનનું નામ ધનંજય એટલે છે કેમ કે જ્યારે બી કોઈ યજ્ઞ રાખતું હતું ને યુધિષ્ઠિર મહારાજ, અને તો જે બધું સામગ્રી હોય ને એ બધું લાવતા હતા. હરી બોલ. હિમનીશ પટેલ પ્રભુ ફ્રોમ અમદાવાદ. વેરી ગુડ, ખૂબ સરસ. પ્રભુ તમારી ઉંમર કેટલી છે કહી દો બાકી બધાને, એટલે બધાને આઈડિયા આવે તમારી એજ નો. કેટલા વર્ષના છો તમે? કેટલા વર્ષ? 5 વર્ષ. 8. ઓકે, 8 years. વેરી નાઇસ. તો યસ, હિમનીશ પટેલ પ્રભુનો જવાબ સાચો છે કે જ્યારે પણ યુધિષ્ઠિર મહારાજ યજ્ઞ કરતા, તો એ યજ્ઞ માટેની જે બધી સામગ્રી, બધું જે ધન છે, એ બધું સંચિત કરવાની, એ બધું એકઠું કરવાની જવાબદારી છે એ અર્જુનજીની હતી. એટલે એમનું નામ છે ધનંજય. તો શું કે છે?
ભગવાન કે સર્વ વિદ્યાઓનો જે રાજા છે, સર્વ રહસ્યોમાં જે સર્વાધિક ગુહ્ય છે, એ વિશુદ્ધતમ જ્ઞાન છે, અને જે આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે, તે ધર્મની પૂર્ણતા છે, તે અવિનાશી છે અને આચરવામાં સુખદ છે. એ જ્ઞાન વિશે હું તને કહીશ. બરાબર? તો અહીં ભગવદ્ ગીતાને રાજવિદ્યા કહેવામાં આવી છે. શા માટે? કેમ કે એ શિક્ષણનો રાજા છે. ધીસ ઇઝ લાઈક પિરામિડ ઓફ નોલેજ. આપણે ઘણા બધા પિરામિડ જોયા છે. ઇનફેક્ટ તમે મેનેજમેન્ટમાં હો કે સેલ્સમાં હો, તો એમાં પણ અલગ અલગ ટાઈપના બધા આપણે કોર્પોરેટ વર્લ્ડમાં પિરામિડ્સ આવતા હોય. કોર્પોરેટ સ્ટ્રક્ચરિંગ હોય એનું પિરામિડ હોય, સપ્લાય ચેન હોય એનું પિરામિડ હોય. તો આ દિવ્ય જ્ઞાન જે છે એનું પિરામિડ છે. એ પિરામિડ શું કહે છે કે સૌથી પહેલા જે બેઝિક છે પિરામિડનો બેઝ, તો એ આવે છે સોશિયલ નોલેજ, સામાજિક વિજ્ઞાન, સોશિયલ સ્ટડીઝ જેને કહેવાય છે, હ્યુમાનિટીઝ કહેવાય છે. તો આ છે એ બધા નોલેજમાં સૌથી નીચે બોટમ છે. એનાથી એક સ્ટેપ ઉપર જઈએ તો બધું આવે છે આયુર્વેદિક નોલેજ, હેલ્થ રિલેટેડ નોલેજ, ઔષધિનું નોલેજ. આને એક સ્ટેપ અપ હાયર કહેવાય છે. એનાથી પણ આગળ આપણે જઈએ એક સ્ટેપ, તો નેક્સ્ટ આવે છે વન સ્ટેપ હાયર એસ્ટ્રોલોજીકલ નોલેજ, એસ્ટ્રોફિઝિકલ નોલેજ, બધું જે ખગોળ શાસ્ત્ર જેને કહીએ છીએ, બધા ગ્રહો અને પ્લેનેટ્સ એની પોઝિશન્સ, એના વિશેનું નોલેજ છે, સાયન્સ જે છે, તો એ એક સ્ટેપ વધારે આગળ આવે છે. અને નેક્સ્ટ એનાથી પણ એક સ્ટેપ આપણે સપોઝ આગળ વધીએ તો શું આવે છે? વન સ્ટેપ હાયર સાયન્સ, વિજ્ઞાન, પ્યોર સાયન્સ જેને કહેવાય, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી. તો આ જે નોલેજ છે એ આવે છે. અને સૌથી એનાથી પણ ઉપર ટોપ મોસ્ટ નોલેજ એ છે ભગવદ્ ગીતાનું જ્ઞાન. ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એને શિક્ષણનો રાજા કહેવામાં આવે છે. કેમ કે જો આ જ્ઞાન આપણને મળી જાય તો ઓલું બધું કઈ રીતે કરવાનું ને એનું નોલેજ અહીંથી મળે છે. ભગવાન અર્જુનજીને શું શીખવાડે છે કે તારો ધર્મ શું છે એ શીખવાડે છે. ક્ષત્રિય તરીકે તારો ધર્મ શું છે? તો આ વાત આપણને બધાને લાગુ પડે છે. આપણે જ્યાં પણ છીએ, જે પણ ફિલ્ડમાં છીએ, કોઈ જોબ કરી રહ્યા છે, કોઈ બિઝનેસ કરી રહ્યા છે, કોઈ હોમ મેકર છે, કોઈ સ્ટુડન્ટ છે, કોઈ એક પુત્ર છે, કોઈ પિતા છે, કોઈ પતિ છે, કોઈ એક મિત્ર છે. આપણી અલગ અલગ પોઝિશનિંગ છે. એને ભૌતિક વિશ્વમાં આપણી પાસે ઘણા બધા રોલ્સ છે આપણા. તો જે જ્ઞાન જે છે એ શું છે? ભગવાન શું જ્ઞાન આપે છે? અર્જુનજીને કહે છે કે ક્ષત્રિય તરીકે તારો ધર્મ છે યુદ્ધ કરવાનું. આપણો પણ જ્યાં આપણે જે કામ કરી રહ્યા છીએ, ભગવાન શું કહે છે કે મામસ્મરેવ, કે યુદ્ધશ્ચ, કે મને યાદ કરતા કરતા તારે યુદ્ધ કરવાનું છે. એટલે આપણું જે કંઈ પણ કામ છે તો આપણે કરવાનું જ છે, પણ એની સાથે સાથે ભગવાનનું સ્મરણ રાખતા રાખતા જ્ઞાન કરવાનું છે. તો આ જે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે એ સૌથી શ્રેષ્ઠ જ્ઞાન માનવામાં આવે છે. પછી 9.3 શું વાત કરે છે ભગવાન? ભગવાન કહે છે કે હે શત્રુ વિજેતા. એક શબ્દ ભગવાન અહીં વાપરે છે અર્જુનજી માટે. કયો શબ્દ છે? સંસ્કૃતમાં કયો શબ્દ છે આમાં? અશ્રદ્ધાના પુરુષા ધર્મસ્યાસ્ય પરંતપ અપ્રાપ્ય મામ નિવર્તન્તે મૃત્યુ સંસાર વર્તમની. કયો શબ્દ અહીં વાપર્યો છે અર્જુનજી માટે? પરંતપ. પરંતપ એટલે કે શત્રુને હરાવનાર, શત્રુ ઉપર વિજય ધારણ કરનાર. તો હે શત્રુ વિજેતા, હે પાર્થ, હે અર્જુન, જે મનુષ્યો ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. તેથી તેઓ આ ભૌતિક જગતમાં જન્મ મરણના માર્ગે પાછા આવે છે. અપ્રાપ્ય મામ નિવર્તન્તે. તો આપણું અહીંથી આગળ શું થવાનું છે એનો એક રસ્તો અહીં આપી દીધો, ભગવાને બતાવી દીધો. આપણી ગતિ આગળની શું થશે? તો જો આપણે ભગવાનની ભક્તિમાં શ્રદ્ધા નથી ધરાવતા તો આપણે શું થશે? તો આપણે જન્મ મરણના માર્ગે પાછા આવે. જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ. એ ચક્કરમાં આપણે ફરી પાછા આવી જશું. અને જે એનો એક મતલબ એ પણ થયો કે જે ભક્તિમાં શ્રદ્ધા ધરાવે છે એવો ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. તો બે ઓપ્શન છે આપણી પાસે, એમાંથી આપણા ઉપર છે આપણે કયો ઓપ્શન સિલેક્ટ કરવો છે. મયા તત્મિદમ સર્વમ જગદ વ્યક્ત મૂર્તિના મતસ્થાની સર્વભૂતાની ન ચાહમ તે શવસ્થિત. આ સમગ્ર જગત મારા વડે, મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. સર્વ જીવો મારામાં છે, પરંતુ હું તેમનામાં નથી. થોડું અઘરું લાગે એવું કેવું, સર્વ જીવો મારામાં છે પણ હું તેમનામાં નથી. માની લો કે આપણે એક મોટો મહાસાગર હોય, સમુદ્ર હોય, તો સમુદ્રની અંદર પાણી હોય, બરાબર? હવે એનું પાણીનું એક બિંદુ જે હોય, એક બુંદ હોય, એ બુંદ આપણે હાથમાં લઈએ તો શું આપણા હાથમાં મહાસાગર આવી ગયો કહેવાય? બુંદની અંદર મહાસાગર નથી, બરાબર, પણ મહાસાગરની અંદર બુંદ છે, બરાબર? તો સિમિલરલી ભગવાન છે એ એમનું જે વ્યાપ છે એ સર્વ જીવો મારામાં છે, પરંતુ હું તેમનામાં નથી. બધા જીવો મારામાં છે પણ હું તેમનામાં નથી, બરાબર? એક સરસ ઘટના છે, સ્લાઇડ તમને દેખાય છે. કઈ ઘટના છે આ? કોઈને ખ્યાલ છે?
બહુ જાણીતી ઘટના છે. So, યશોદાજીને બ્રહ્માંડનું દર્શન કરાવે છે. યસ, યશોદાજીને બ્રહ્માંડ એમના મુખમાં કૃષ્ણ ભગવાન દર્શન. યસ, હિમનીશ પટેલ પ્રભુ. જે કૃષ્ણ ભગવાન હતા ને એમને મીઠી ખાધી હતી તો એમના ફ્રેન્ડે મમ્મીએ કહી દીધું યશોદા માતાજીને. તો છે ને એમને જયારે મોઢું ખોલ્યું તો ત્યારે આખું બ્રહ્માંડ દેખાયું મોંમાં. વેરી ગુડ. હા, ખૂબ સરસ. થેન્ક યુ હિમનીશ પ્રભુ. યસ. તો જે તમને બધાને ખ્યાલ છે આ લીલા છે કૃષ્ણ લીલા, અને આપણે ભક્તિ વૃક્ષના જે ક્લાસ હોય છે એની અંદર આપણે આ લેતા હોઈએ છીએ. કૃષ્ણ બુકનું રીડિંગ પણ કરતા હોઈએ છીએ. તો એમાં આ ઘટના આવે છે કે ભગવાનનું જે છે ને પેલું વિરાટ સ્વરૂપ દર્શન કરાવે છે. તો એમાં શું છે કે બાળકો સાથે લીલા કરતા હોય છે, રમતા હોય છે ભગવાન, અને માટી ખાઈ જાય છે, અને પછી બધા પેલા જે ગોપાલ હોય છે એ એમને કમ્પ્લેન કરે છે યશોદા માતાજીને. યશોદા માતાજી પૂછે છે કે મોઢું ખોલ, તે માટી ખાધી છે? તો કે ના. પછી મોઢું ખોલે છે તો એમના મોઢાની અંદર શું થાય છે? એમના મુખની અંદર સમગ્ર બ્રહ્માંડનું દર્શન થાય છે. આખું, મતલબ બધી બ્રહ્માંડ, નોટ ઓનલી ધ પ્લાનેટ અર્થ, પણ બધી જે આકાશ ગંગા જે આપણી આખી કહેવાય, બધું જ આખું, પહાડો, નદીઓ, બધું દેખાય છે. ઇનફેક્ટ એ મુખની અંદર યશોદા માતાજીને પોતાનું પણ આખું બધું દેખાય છે, હે ને? તો ભગવાન જે છે આખું વિરાટ સ્વરૂપ દર્શન કરાવે છે. અને જે આપણે કહીએ છીએ કે બધું મારામાં છે, પણ જીવો જે છે બધા મારામાં છે, પણ હું બધામાં નથી. તો આ જે એની ઘટના છે. અને ઇનફેક્ટ તમે વૃંદાવન ધામમાં જાઓ ને તો આજે પણ એ સ્થળ છે કે જ્યાં આગળ આ લીલા થઈ હતી. બ્રહ્માંડ ઘાટ કે છે. અને ત્યાંની પણ જે કહેવાય ને કે માટી જે છે એને પવિત્ર માનવામાં આવે છે, અને લોકો પ્રસાદી તરીકે ત્યાંની માટી ઘરે લઈ જતા હોય છે. બરાબર. તો આજે ભગવાનનું વિરાટ સ્વરૂપ છે. મય્યાધ્યક્ષેણ પ્રકૃતિ, મય્યાધ્યક્ષેણ પ્રકૃતિ, કે જે ભૌતિક પ્રકૃતિ છે કેવી છે? સૂયતે સચરાચરમ, સૂયતે સચરાચરમ હેતુનાને ન કૌંતેય જગદ્વીપ પરિવર્તતે. હે કુંતી પુત્ર, મારી શક્તિઓમાંની એક એવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે, અને સર્વચર તથા જે અચર જગત જે છે એ જીવોને ઉત્પન્ન કરે છે. તેના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનષ્ટ થાય છે. એકવાર નહીં, અનેક વાર શું થાય છે કે આ જે જગત જે છે ભૌતિક પ્રકૃતિ એની સર્જન થાય છે અને એનો વિનાશ થાય છે. અને એ બધી જ આખી જે પ્રકૃતિ છે ભગવાનના કાર્યક્ષેત્ર હેઠળ છે. આ જો બ્રહ્માંડની જે છે ઉત્પત્તિ, ને આપણે આઈ થિંક ગઈકાલે આપણે જિગ્નેશ દરબાર પ્રભુ પાસેથી આપણે ડિટેલમાં સમજ્યા હતા કે જે ગોલોક ધામ છે એનું સ્થાન ક્યાં આગળ છે. પછી ભગવાનના વિષ્ણુના જે અલગ અલગ સ્વરૂપ છે, કારણોદાક્ષય વિષ્ણુ છે, અને એમાંથી કઈ રીતે પૃથ્વીનું, બ્રહ્માંડનું, બધા એમના બ્રહ્મરંધ્રોમાંથી એમનું સર્જન થાય છે, વિનાશ થાય છે. અને આફ્ટર દેટ વધારે ડિટેલમાં એ સમજવું હોય તો તમે ગોલોક ચાર્ટ જે છે PDF ગઈકાલે પ્રભુએ તમારી સાથે ગ્રુપમાં શેર કરી છે. એ તમે એમાં એનો અભ્યાસ કરી શકો છો, અને ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો છો. આખું મોટું, લગભગ 6 ફૂટ 5 ફૂટ લાંબુ અને 3-3.5 ફૂટ પહોળું આખું એનું ચાર્ટ આવે છે. 16 સ્ક્વેર ફૂટનું થાય. તો એ ડિટેલમાં આખું ગોલોકધામ, ને ગોલોકધામ સમજવું શા માટે જરૂરી છે એના વિશે પણ આપણે વાત કરી હતી. વાય ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ, શા માટે જરૂરી છે ગોલોકધામ વિશે જાણવું? કોણ કહેશે? આપણે ક્યાં જવું છે આપણે ખબર હોવી જોઈએ. Yes, we should know what is our destination. આપણું ગંતવ્ય શું છે, આપણે ક્યાં જવું છે એ બધાને ખબર હોવી જોઈએ. બરાબર ને? તો એ જાણવા માટે પણ આપણે ગોલોકધામ અને એનું મહત્વ સમજવું જોઈએ. બરાબર. અને તદ્ધામમ પરમમ મમ, ભગવાન કહે છે કે એવું ધામ છે કે ત્યાં ગયા પછી કોઈ મારી પાસે પાછું આવતું. એક વખત ત્યાં મારી પાસે આવી જાય ગોલોકધામમાં, એ ત્યાંથી પછી ક્યારે રિટર્ન નથી થતું. ખાલી એની વન વે ટિકિટ જ મળે છે ગોલોકધામની, રિટર્ન ટિકિટ મળતી નથી. વન વે છે, એક વખત ગયા એટલે ગયા, પછી પાછા નહીં આવવાનું. અવજાનંતી મામ મૂઢા માનુષિમ તનુમાશ્રિતમ. શું કે છે ભગવાન? હું જ્યારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો મારો ઉપહાસ કરે છે. એ શું કે છે? એ ભગવાનને સમજી નથી શકતા. સચરાચરના સર્વોપરી સ્વામી તરીકે જે ભગવાનની દિવ્ય પ્રકૃતિ છે એને જાણતા નથી. એવા કોઈ એક્ઝામ્પલ તમને યાદ છે કે જ્યારે ભગવાન સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ સ્વરૂપે આવ્યા ત્યારે એવા કયા મૂર્ખ લોકો હતા જે ભગવાનનો ઉપહાસ કરે છે અને એમને ભગવાન તરીકે નથી જાણી શકતા? કોઈ એક્ઝામ્પલ યાદ આવે છે? દુર્યોધન. યસ, હરે કૃષ્ણ. દુર્યોધન. ઓકે, બરાબર. દુર્યોધન, શિશુપાલ, કંસ, શિશુપાલ, જરાસંઘ, શકુની, બધા જ સમજી લો ને કે વિલન જે બધા છે સામેની પાર્ટી વાળા બધા આવી ગયા. પણ એમાંથી મેજરલી આપણે કહીએ તો
શિશુપાલનું પણ જે ઘટના છે કે કેટલી ગાળો આપે છે, એક પછી એક ભગવાનનું અપશબ્દો, મતલબ એનો ઉપવાસ કરે છે, નોટ ઓનલી ઉપવાસ કરે છે, એમને ભગવાન તરીકે તો નથી સ્વીકારતા પણ એમનું અપમાન પણ કરે છે. અને કેટલી વખત કરે છે અપમાન? 99 વખત કરે છે, 100મી વખત પાડી દે છે. હા, 100 વખત કરે છે, 99 ભૂલ માફ કરે છે, પછી 100મી વખત ચાલે છે સુદર્શન ચક્ર, હે ને. પછી દુર્યોધન નું પણ છે. દુર્યોધન જયારે ભગવાન શાંતિ દૂત બનીને જાય છે, એક નેગોશિએટર બનીને જાય છે, કે હજી ઇનફેક્ટ લાસ્ટ એટેમ્પ્ટ કરે છે કે ભાઈ આ યુદ્ધને રોકી શકાય, તો એના માટે ભગવાન છે દૂત બનીને જાય છે. અને ત્યારે એનો ઉપહાસ કરે છે દુર્યોધન, અને એને શું કહીને બોલાવે છે? ગ્વાલા. એને કહે છે કે તું તો ગોવાળિયો છો, તું શું કરી શકવાનો. અને પછી શું કહે છે? એના જે બધા પેલા સૈનિકો એને કહે છે કે આને બંદી બનાવી લો આ ગોવાળિયા. અને ત્યારે ભગવાન વિશ્વરૂપ દર્શન તો નહીં પણ એક તો એનું જાયન્ટિક ફોર્મ બતાવી જ દે છે. તો આવા ભગવાન શું કહે છે? અવજાનંતિ મામ મૂઢા માનુષિમ તનુમાશ્રિતમ પરમ ભાવ મજાનંતો મમ ભૂતમ મહેશ્વરમ. હું જ્યારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે પણ મૂર્ખ લોકો મારો ઉપવાસ કરે છે. તેઓ સચરાચરના સર્વોપરી સ્વામી તરીકે મારી દિવ્ય પ્રકૃતિને જાણતા નથી. મોઘાશા મેઘ કર્માણો મેઘ જ્ઞાના વિચેતસ રાક્ષસીમ આસુરીમ ચૈવ પ્રકૃતિમ મોહિનીમ શ્રિતા. જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે તેઓ આસુરી તથા નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે. આ મોહગ્રસ્ત અવસ્થામાં તેમની મુક્તિ માટેની આશા, તેમના સકામ કર્મો અને તેમનું જ્ઞાન સંવર્ધન એ બધા જ વ્યર્થ થઈ જાય. એટલે કે જે મોત 4 પ્રકારના લોકો ભગવાનને નથી માનતા એ આપણે શીખી ગયા. કયા કયા 4 પ્રકારના લોકો હતા એનો જવાબ ઓલમોસ્ટ થોડો બધો અહીં આવી જ ગયો છે આ 2 શ્લોકોમાં. 4 પ્રકારના લોકો જે ભગવાન પાસે નથી જતા, ભગવાનને નથી સ્વીકારતા. મૂર્ખ લોકો, મૂઢા, કરેક્ટ, યસ. નાસ્તિક, હા. મને 2 આવડે છે, મૂર્ખ અને રાક્ષસો. હા, રાક્ષસો, આસુરી પ્રકૃતિ વાળા. પછી એક હતા અબુદ્ધય, એટલે કે જેમની બુદ્ધિ છે માયા વડે હરાઈ ગયેલી છે, એવા હતા રેશનલિસ્ટ, બૌદ્ધિકો, નાસ્તિકો. અને ચોથા છે નરાધમ, કે જે લોકો નરોમાં અધમ જે છે, નીચ લોકો છે, પાપી લોકો છે, એ લોકો. આ 4 પ્રકારના લોકો છે ભગવાનને નથી સ્વીકારતા, ભગવાન પાસે નથી આવતા. અને એમનું શું થાય છે? એમનું બધું જ જે જીવન છે એ વ્યર્થ થઈ જાય છે. મહાત્માનસ્તુ મા પાર્થમ દેવીમ પ્રકૃતિમ આશ્રિતા ભજન્ત્યન્ય મનસો જ્ઞાત્વા ભૂતમ દિવ્યમ. હે પાર્થ, મોહગ્રસ્ત નહીં થયેલા મહાત્મા પુરુષો દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. તેઓ સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં નિમગ્ન રહે છે, કારણ કે તેઓ મને જ આદિ તથા અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે. પેલા ભગવાને કહી દીધું કે જે લોકો નથી માનતા એ કેવા છે અને એમનું શું થાય છે. અને સાથે જે લોકો મને માને છે એ કોણ છે? એ મહાત્મા છે, એ મહાપુરુષો છે. આજકાલ તો આપણે મહાત્મા શબ્દનો ઉપયોગ ગમે એના માટે કરી નાખીએ. બહુ વેરી, ઇટ હેઝ બીકમ અ વેરી કોમન વર્ડ. અને હાલતા ને ચાલતા આપણે મહાત્મા કહી દેતા હોઈએ છીએ લોકોને. પણ મહાત્મા કોણ છે હકીકતમાં? મહાત્મા કે જે મોહગ્રસ્ત નહીં થયેલા મહાત્મા પુરુષો દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે, અને તેઓ પોતાનું સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં નિમગ્ન રહે છે, કારણ કે તેઓ મને જ આદિ તથા અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે. રાઈટ હેન્ડ સાઈડમાં જે ઘટના છે, બહુ સરસ સ્ટોરી છે, નાનકડી છે, આપણે આજે લેશું, એના વિશે વાત કરીશું. કોઈને આઈડિયા છે કઈ સ્ટોરી છે આ? કોણ છે કેરેક્ટર આમાં? યસ, હરે કૃષ્ણ. એનીબડી? લેટ મી આસ્ક ભૂમિકાજી. હરે કૃષ્ણ. સુરદાસ. ઓકે, સુરદાસ. નો, that is not correct. Anybody else? બીજા કોઈ ટ્રાય કરવા માંગશે? આ ચૈતન્ય પ્રભુ ખબર નહીં, એમને અજાન માગવાનું, કોઈની જોડે ભિક્ષા માગવાનું ના વ્રત હોય છે. શું કહેવાય એના? વ્રત લીધું હોય છે, કોઈ માગી નહીં ખાવ તો ભગવાન દૂધ લઈને આવે છે, ગોપાળનું રૂપ લઈને પીવડાવવા આવે છે. થોડું થોડું તમારું બરાબર છે, સાચું છે. આ ઘટના નથી ભાવતી. હાજી હાજી, કઈ વાંધો નહીં. ચલો, ખૂબ સરસ, થેન્ક યુ માતાજી. યસ, તો આ જે ઘટના જે છે, આપણા જે આચાર્ય છે માધવેન્દ્ર પુરી આચાર્ય છે,
માધવેન્દ્રપુરી પાદ આચાર્ય પરમ ભક્ત હતા ભગવાનના, અને સતતમ કીર્તનમ, ભગવાનનું સતત કીર્તન કરતા હતા. અને એમણે એક વ્રત લીધું હતું. એ વ્રત એમણે લીધું હતું અજાચક વ્રત કહેવાય. અજાચક વ્રત કોને કહેવાય? અજાચક વ્રત એટલે શું? કોઈને આઈડિયા છે? અયાચક અથવા અજાચક વ્રત આપણે કહીએ કોને કહેવાય? કોઈ પાસે ભિક્ષા નહીં માંગે. હા, કોઈ પાસેથી ક્યારે પણ ભિક્ષા નહીં માંગવાની. તો આપણને એવું લાગે ગ્રહસ્થ માટે તો બહુ આસાન છે. સપોઝ હું કે તમે આપણે જોબ કરતા હોય, બિઝનેસમેન કરતા હોય, આપણે અજાચક વ્રત રાખીએ તો મે બી વી માઇટ નોટ નીડ, બીકોઝ આપણી પાસે એટલું ધન હોય, અર્જિત કરેલું હોય. પણ એક જે સંન્યાસી છે એ જયારે અજાચક વ્રત એ હું માંગીશ નહીં, કોઈ સામેથી મને આપી જાય તો નો પ્રોબ્લેમ, બાકી હું કેમ માંગવા નહીં જાઉં. એક એના માટે એક વર્ડ છે માધુકરી. જે સંન્યાસી જે હોય ને, ભગવાનના જે ભક્ત હોય, જે બધું છોડી ચૂક્યા હોય, ત્યાગ કરી ચૂક્યા હોય, પોતાનું જીવન, સમગ્ર જીવન ભગવાનને અર્પિત કરી ચૂક્યા હોય, એ લોકોને માધુકરી કરવાની છૂટ છે. એ લોકો માધુકરી કરી ભિક્ષાવૃત્તિ, પોતાના ખપ પૂરતું જે અન્ન છે એ ભિક્ષા માંગી અને લઈ શકે. પણ માધવેન્દ્રપુરીજીએ અજાચક વ્રત લીધું કે હું કોઈ દિવસ ક્યાંય માંગવા નહીં જાઉં, કોઈ આવીને આપી જાય તો ઠીક છે. આવી રીતે પોતાની ભગવાનની ભક્તિ કરી રહ્યા હતા. ત્યાં એક ગોવાળિયો આવે છે. આ જે ઘટના જે છે એ બ્રજ પ્રદેશની આસપાસની ઘટના છે, વૃંદાવન ધામની નજીકની. અને જે ગોવાળિયો આવે છે ને એ કે છે, એમને કહે છે, બાબા, ઓ બાબા, તું આ શું કરી રહ્યો છે અહીંયા? તો કે હું ભગવાનનું ધ્યાન કરી રહ્યો છું. તો કે તારે માધુકરી નથી કરવી? તો કે ના, મેં અજાચક વ્રત લીધું છે. અરે કે અજાચક વ્રત કેવું? હા, તને ભૂખ નથી લાગતી? તો કે એ ભગવાન મારું કરશે જે કરવાનું હશે, હે ને, હું તો નથી કરતો. તો કે ના, એવું તો ન ચાલે. અમારે અહીંયા તો નિયમ છે વ્રજભૂમિમાં કે કોઈ ભૂખ્યો ન રહેવો જોઈએ. તો લે, હું તારા માટે છે ને ગરમ ગરમ દૂધ લઈ આવ્યો છું. તો માધવેન્દ્રપુરી છે એનો સ્વીકાર કરે છે. કોઈ આવીને સામેથી આપી જાય તો એ એક્સેપ્ટ કરે જ છે. તો એ બહુ જ સરસ મજાનું દૂધ હોય છે. અને પોતાની જે સાધના ઉપાસના કરી ભગવાનને વ્યવસ્થિત રીતે ભોગ ધરાવે છે. ભોગ ધરાવી અને દૂધ જે છે એનું પાન કરે છે. અને એવો તો એનો અમૃત જેવો સ્વાદ આવે છે કે એમને થાય છે કે ભાઈ આવું દૂધ તો મેં ક્યારે નથી પીધું, નક્કી આમાં કંઈક દૈવી સત્વ છે આ દૂધની અંદર. અને એ દૂધ પી જાય છે. હજી તો દૂધ આમ પીધું હોય છે ને ત્યાં તો એમને ઘેન ચડે છે અને ઊંઘ આવી જાય છે. અને સપનાની અંદર એમને છે પેલો જે ગોવાળિયો જે આવ્યો હતો ને, જે ગ્વાલ બાલ તરીકે, એ જ આવે છે અને માધવેન્દ્રપુરીજીને એને વિનંતી કરે છે કે મને અહીંથી બહાર કાઢો. હું અત્યારે અહીંયા જમીનની અંદર છું ને, દટાયેલો છું, મને અહીંયા નથી, મને બહાર કાઢો પ્લીઝ, મને હેલ્પ, મને બહાર કાઢો. અને ત્યારે માધવેન્દ્રપુરીજીને રિયલાઇઝ થાય છે કે આ તો સાક્ષાત કૃષ્ણ હતા. જે ગોવાળિયો આવીને એમને દૂધ આપી ગયો હતો ને, એ બીજું કોઈ નહીં, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ હતા. અને એમના સ્વપ્નમાં આવે છે અને સ્વપ્નમાં આવીને એમને શું કહે છે કે મને અહીંથી બહાર કાઢો. એટલે જ્યારે જાગ્રત અવસ્થામાં આવે છે ત્યારે આસપાસના બધા જે લોકો હોય છે એને ભેગા કરીને કહે છે કે મને ભાઈ આ રીતે સપનામાં કૃષ્ણ ભગવાન આવ્યા હતા અને મને કહે છે કે આ જગ્યાએ છે ને હું જમીનની અંદર છું, દટાયેલો છું, મને બહાર કાઢો. અને બધા લોકો છે તરત જ ભેગા થઈ જાય છે અને બધા જે કંઈ પણ એના, ત્યારે તો પેલું જેસીબી કે હિટાચી મશીન કે એવું કંઈ નહીં હોય, પણ પેલું ખોદી અને કાઢે છે. અને જુએ છે ને તો થોડું ખોદે છે ને ત્યાં તો એક સરસ મજાનો વિગ્રહ પ્રગટ થાય છે, ભગવાનનો વિગ્રહ હોય છે. એ વિગ્રહ કયો હતો કોઈને ખ્યાલ છે? એનીબડી નોઝ? એ વિગ્રહ હતો શ્રીનાથજીનો વિગ્રહ હતો. અત્યારે જે ઉદયપુર પાસે નાથદ્વારા ગુજરાત બોર્ડર પર રાજસ્થાનમાં તમે જાઓ તો શ્રીનાથજી છે આપણા, શ્રીનાથજી બાબા. પુષ્ટિ માર્ગમાં ઘણા બધા જે આપણા લોકો છે એમની પૂજન અર્ચન કરતા હોય છે. એ શ્રીનાથજીનો વિગ્રહ હતો. એ શ્રીનાથજીનો વિગ્રહ ત્યાંથી નીકળે છે અને પછી એનું બધું વિધિપૂર્વક એનું સ્થાપન ને બધું કરે છે. થોડા સમય પછી ફરી પાછા એક વખત માધવેન્દ્રપુરીજી છે ને એમને સપનામાં આવે છે અને કહે છે કે બાબા મને તો છે ને બહુ ગરમી થાય છે આમાં, તો મને છે ને તમે મલય ચંદનનો લેપ લગાડી દો. મલય ચંદનનો લેપ. મલય ચંદન એ તો ક્યાં મળે? એ તો મલયગીરી પર્વત પર મળે. મલયગીરી પર્વત એ ક્યાં આવે? તો છે જગન્નાથપુરી પાસે, ઓડિશામાં. ક્યાં? વૃંદાવન ધામ, મથુરા, અને ક્યાં? ઓડિશા. મે બી કદાચ 1500 કિલોમીટર દૂર થાય. એટલે માધવેન્દ્રપુરીજી છે તો સીધા ત્યારે બીજું કોઈ ટ્રાન્સપોર્ટેશનનો મોડ નહોતો, એ તો પોતાની પદયાત્રા ચાલુ કરે છે અને મે બી કદાચ 12-15 દિવસ તપ કર્યા પછી, ચાલ્યા પછી ત્યાં પહોંચે છે અને ત્યાંથી એ લઈ આવે છે. અને એની પાછળ પણ આખી પાછી સ્ટોરી છે બીજી એક, ક્ષીરા ચોરા કરીને આવે છે, ખીર ચોરા. અને ઇનફેક્ટ અમે લાસ્ટ યર પ્રભુએ યાત્રા ગોઠવી હતી જગન્નાથપુરીની. તો જગન્નાથપુરીની યાત્રા વખતે બધાને ભક્તોને લગભગ 300 જેટલા ભક્તો આવ્યા હતા ઓલ ઓવર ધ વર્લ્ડથી. અને આખો 4-5 દિવસનો પ્રોગ્રામ હતો.
તો ત્યારે અમને ક્ષીરચોરા ને સાક્ષી ગોપાલ ને જે કોઈ પણ ભગવાનના બધા જે દિવ્ય લીલા સ્થળ છે, ઇવન પુરીની અંદર જગન્નાથપુરીની અંદર શ્વેત ગંગા, ચૈતન્ય મહાપ્રભુની લીલાના બધા સ્થળ અને બધી જ જગ્યાએ જઈને અમે સાથે યાત્રા કરી હતી. ખૂબ સરસ. આજે બધી આપણે ઘટના વિશે વાત કરીએ છીએ ને એ સ્થળની રૂબરૂ મુલાકાત કરાવી હતી. તો તમે પણ ક્યારે પણ તમને આવો લાભ મળે ને, વર્ષમાં લગભગ 2-3 વખત પ્રભુ છે ને કોઈને કોઈ યાત્રા ગોઠવતા હોય છે. નેક્સ્ટ જન્માષ્ટમી ઉપર પણ એક યાત્રા થશે. તો એ વખતે જરૂર આપણે બધા કોશિશ કરવાની, ઇફ વી કેન પાર્ટિસિપેટ. કેમ કે અત્યારે તો આપણે બધા ઝૂમના માધ્યમથી જોડાઈ રહ્યા છીએ. ઝૂમના માધ્યમથી એમને વર્ચ્યુઅલી જોડાયા છીએ. કોઈ ક્યાં બેઠું છે? આ સુલોચના માતાજી છે USA માં બેઠા છે, સુધા માતાજી છે ગુજરાતમાં ક્યાંક છે, કોઈ પૂનામાં છે, કોઈ સોમનાથમાં બેઠું છે, કોઈ કચ્છમાં છે, કોઈ બોમ્બે છે, રાજકોટ છે, કુવૈત થી છે દીપક પ્રભુ છે, આરતી માતાજી ને દે આર ફ્રોમ યુએ. બધા અલગ અલગ જગ્યાએ માત્ર એક વર્ચ્યુઅલ ઝૂમના માધ્યમથી મળી છે. પણ જયારે આપણે ભક્તોની સાથે આપણે જયારે ફિઝિકલી મળીએ, જે નામનિષ્ઠ પ્રભુને, ઇવન પ્રભુ તો દર વખતે પ્રભુપાદના કોઈ શિષ્ય હોય ને ડાયરેક્ટ એમને પણ સાથે લઈ આવે અને એમની પાસેથી આપણને બધું ભગવાનનું મહાત્મા અને બધું આ જાણવા મળે. અતુલ કૃષ્ણદાસ પ્રભુ છે, હિઝ ગ્રેસ અતુલ કૃષ્ણદાસ પ્રભુ, જીવનાથ પ્રભુ છે. તો આવી રીતે બધા અલગ અલગ ભક્તોનો સંગ થાય અને આ બધા જે સ્થળો જેના વિશે આપણે ચર્ચા કરી, જે સાંભળીએ છીએ ને એની રૂબરૂ મુલાકાત પણ થાય. યસ, તો દેટ વોઝ સમ ડાયવર્ઝન. પણ આ જે માધવેન્દ્રપુરી પાદ જે છે એની જે ઘટના છે અને એવા જે મહાત્મા છે એના વિશે આપણે વાત કરી. શ્રીનાથજીનો જે વિગ્રહ છે એની પૂજા અર્ચના આજે પણ આપણે બધા ગુજરાતીના લોકો તો બહુ રેગ્યુલરલી બધા શ્રીનાથજીના દર્શન કરવા જતા હોય છે. એ વિગ્રહ જે છે ને એ માધવેન્દ્રપુરી પાદ એમના હતો. એટલે ક્યારે પણ હવે તમે શ્રીનાથજીના દર્શન કરવાનું થાય ને તો આપણે આચાર્યને યાદ કરવાના, માધવેન્દ્રપુરીજીને, કે હી વોઝ ધ રીઝન બિહાઇન્ડ ધીસ વિગ્રહ. તો મહામાયા અને યોગ માયા વચ્ચેની વાત છે. સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દ્રઢવ્રતા નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા નિત્ય યુક્તા ઉપાસતે. તો ભગવાન કહે છે કે એ મહાત્મા છે કેવો હોય છે? તો એ મહાત્માઓ છે એ મારા મહિમાનું સતતમ કીર્તયંતો મામ. સતતમ કીર્તયંતો, સતતની વ્યાખ્યા શું થાય? સતત કોને કહેવાય? કોને કહેવાય સતત? યસ, કોઈ કહેશે? એનીબડી અનમ્યુટ કરીને બોલી શકો છો. કન્ટિન્યુઅસલી 24 કલાક સુધી. કન્ટિન્યુઅસલી, નિરંતર. નિરંતર એક શબ્દ નિરંતર છે. નિરંતર એટલે કે નિર વત્તા અંતર, એટલે કે જેના વચ્ચે કોઈ અંતર નથી. કન્ટિન્યુઅસ, રેગ્યુલર. રેગ્યુલર એટલે એવું નહીં કે વન્સ ઇન હું તો રેગ્યુલર ભગવાનના મંદિરે દર્શન કરવા જાઉં. એમ રેગ્યુલર? હા, દર વર્ષે મારો જન્મદિવસ આવે ને ત્યારે હું જાઉં. રેગ્યુલર એટલે વર્ષે એક વખત જાઓ એ પણ આમ તમે કહી શકો કે રેગ્યુલર જાઓ. પણ આ તો સતતમ એટલે કે કન્ટિન્યુઅસ, નોન સ્ટોપ. શું કરે છે? કીર્તયંતો મામ, સતત કીર્તન કરતા હોય. આપણને અંદર સતત તો કઈ રીતે કરી શકાય? હા, હું જોબ કરું ત્યારે કેમ કીર્તન કરું? હું બારે ક્યાંક જતો હોઉં તો કેમ કીર્તન કરું? પણ ભગવાનના જે પરમ ભક્ત હોય ને એમની અંદર તો સતતમ કીર્તન, એમની ભક્તિ નિરંતર ચાલતી હોય. શિલા પ્રભુપાદ એક વખત કહ્યું હતું કે there is not 1 second of my life where I have forgot the Krishna. મારા જીવનની કોઈ પણ એવી એક ક્ષણ મને યાદ નથી આવતી કે જ્યારે હું કૃષ્ણને ભૂલી ગયો. હું જે કંઈ પણ કાર્ય કરતો સતત મારી અંદર જે છે કૃષ્ણનું નામ જે છે એ સતત ચાલતું જ રહે છે. અને તમે જુઓ ને તો આવા બધા આપણા જે ભક્તો છે, કેવી સરસ ઇમેજ છે, તમને સ્લાઇડમાં દેખાય છે ને સ્ક્રીન ઉપર. આ બધા ભગવાનના પરમ ભક્તો છે. એમને કંઈક એવું મળી ગયું છે જે હજી આપણને નથી મળ્યું. અધરવાઇઝ યુ જસ્ટ થિંક હાઉ ડિફિકલ્ટ ઇટ ઇઝ. આ બધા જે ડિવોટીઝ છે, તમે મોટા ભાગની ઇમેજીસ જોશો ને તો તમને ઇવન માયાપુરમાં જાઓ, વૃંદાવનમાં જાઓ, તો બધા મતલબ એવું કઈ નથી. એક એવા ઘણા લોકો એમ કે ભક્ત કોણ બને? તો કે ભાઈ જે ક્યાંય ન ચાલે ને કઈ હોય નહીં ને ત્યાગ કરીને ભક્ત બની જાય. એવું નથી. તમે ઇસ્કોનના તમે ડિવોટીઝ જોશો ને તો બધાનું તમે બેકગ્રાઉન્ડ જુઓ ને તો સો સ્ટ્રોંગ. મતલબ એવું નથી કે ફેલ થયા ને કઈ હતું નહીં ને એટલે ચાલો હવે કઈ નથી તો ભક્તિ કરીએ. કોઈની વાત શું કર્યું? આપણે નામનિષ્ઠા દાસ પ્રભુ, જે આપણા ઇસ્કોન મેંગલુરુના ટેમ્પલ પ્રેસિડેન્ટ છે અને જેમની પ્રેરણાથી આ કોર્સ આખો ડિઝાઇન થયો. 3 વર્ષથી આજે 36 બેચ અને ઇનફેક્ટ 37th બેચ પણ આપણી લોન્ચ થઈ ગઈ. આવતા મહિને શરૂ થશે. 12 અલગ અલગ ભાષામાં, ગુજરાતીમાં છે, મરાઠીમાં છે, તમિલમાં છે, બેંગાલીમાં છે, કન્નડમાં છે, તુલુમાં છે, મલયાલમમાં છે, હિન્દી, ઇંગ્લિશ, અલગ અલગ ભાષામાં અને ગુજરાતી આપણી 12 ભાષામાં આ ક્લાસીસ ચાલે છે. લગભગ 150 જેટલા ટીચર્સ છે કે જે આ ક્લાસીસ ચલાવે છે. અત્યારે હું તમારી સાથે વાત કરી રહ્યો છું લેવલ 1 ગુજરાતી. આજે આપણી સંખ્યા થોડીક ઓછી છે. કેમ? તો કે લેવલ 2 નો ક્લાસ ગુજરાતીનો પેરેલલ અત્યારે ચાલુ છે. એવા પાછા બીજા ભક્તિ વૃક્ષના ક્લાસીસ ચાલે છે. લેવલ 3 ના ક્લાસીસ ચાલે છે. લેવલ 4, લેવલ 5 રોજ સવાર શ્રીમદ ભાગવતમનો ક્લાસ ચાલે છે.
હમણાં નવા 2 ક્લાસ ચાલુ થયા છે, ભગવદ ગીતા રીડિંગ અને ભાગવતમ રીડિંગ. કેટલા બધા અલગ અલગ ક્લાસીસ ચાલે છે, 150 જેટલા ટીચર્સ છે, 500 થી 600 જેટલા વોલન્ટિયર્સ છે, સ્વયંસેવકો છે. અને આ બધા કોણ છે? બધા નવરાશ ના. એવરીબડી ઇઝ લાઈક પોતાના ભૌતિક વિશ્વમાં બહુ સારી જગ્યાએ છે. નામાનિષ્ઠા દાસ પ્રભુ, આપણા ટેમ્પલ પ્રેસિડેન્ટ, એ આઈઆઈટી કાનપુરમાંથી એમણે બીટેક કરેલું છે. જે લોકો એજ્યુકેશન સાથે સંકળાયેલા છે એને ખબર હશે કે આઈઆઈટી એટલે શું. આઈઆઈટી ની જે એન્ટ્રન્સ એક્ઝામ થાય ને, દર વર્ષે લાખો વિદ્યાર્થી એક્ઝામ આપે, એમાંથી અમુક 100 લોકોની પસંદગી થાય. અને એમાંથી ઇન્ફોસિસ કંપનીમાં હતા. ઇનફેક્ટ એ અત્યારે એમાં કન્ટિન્યુ હોત ને તો અત્યારે કદાચ આખા ઇન્ડિયાના પ્રેસિડેન્ટ કે વાઇસ પ્રેસિડેન્ટ એવી ટોપ પોસ્ટ ઉપર હતા. ઇનફેક્ટ એમના બ્રધર જે છે, જે કૃષ્ણા કોન્શિયસનેસમાં નથી પણ કોર્પોરેટ વર્લ્ડમાં છે, એ અત્યારે ફેસબુક કંપની જે છે એના આખા ઓલ ઇન્ડિયાના હેડ કે એવી કોઈ ટોપ પોસ્ટ પોઝિશન ઉપર છે, કે જ્યાં તમારો સેલરી જ મહિનાની વાત કરું છું, મહિનાના 10-15 લાખ થી 20 લાખ રૂપિયા મહિનાનો સેલરી. એ બધું છોડીને એ જ્યારે છોડી અને આપણે એમને આવી રીતે જોઈએ કે આ ડિવોટીની જેમ આ બધા શું કરે છે, હરે કૃષ્ણ રોડ ઉપર ફરતા ફરતા હરિનામ સંકીર્તન કરે છે, તો કંઈક તો એવું હશે કે જે એમને મળી ગયું, કે એ આ બધું છોડીને ભગવાનની ભક્તિમાં લીન થઈ ગયા. અને ભગવાને એમના માટે શું શબ્દ અહીંયા વાપર્યો છે? મહાત્મા સતતમ કીર્તયંતો મામ. સતત કીર્તન કરતા એ મહાત્માઓ મારું નિત્ય કીર્તન કરે છે અને દ્રઢ સંકલ્પ પૂર્વક પ્રયાસ કરતા, મને નમસ્કાર કરતા, ભક્તિભાવે નિરંતર મને ભજે છે. તો આપણે તો શું કરવાનું છે? આપણે કંઈ છોડવાનું નથી, જરૂરી નથી. ઇસ્કોનના જેટલા ડિવોટીસ છે ને, એમાંથી 99.99% ડિવોટીસ આર ગૃહસ્થ. હું તમારી જેમ ગ્રસ્ત જ છું, બરાબર? મારે પણ ઘર છે, પરિવાર છે, ફેમિલી છે, જોબ, બિઝનેસ બધું આપણે કરીએ છીએ. પણ સાથે સાથે આપણે શું કરીએ છીએ? માત્ર 0.1% લોકો છે ઇસ્કોનમાં કે જે બધું છોડીને નામાનિષ્ઠા દાસ પ્રભુની જેમ કે એ લોકો પોતાનું સમગ્ર જીવન છે અર્પણ કરી દીધું. મે બી આપણો કદાચ એ ટાઈમ નથી આવ્યો તો આપણે નથી કરી શકતા, પણ આપણે શું કરી શકીએ? આપણે જ્યાં છીએ ત્યાંથી જેટલી રીતે સતતમ કીર્તયંતો મામ. અને ઇસ્કોન તમને શું કહે છે? આપણે ઇસ્કોનમાં આપણે આવ્યા તો કઈ 2 વસ્તુ આપણને કહેવામાં આવે છે કે આ 2 વસ્તુ કરવાની? કઈ છે 2 વસ્તુ? જાપ. યસ, કરેક્ટ. અને બીજું? ભગવાનને ભોગ. હવે આમાંથી એક વસ્તુ એવી છે કે આપણે કંઈક કોઈને આપી દેવાની. આજ તમને કોઈ કહેતું હોય કે ભાઈ આ તમે ભાઈ જાપ, એટલે એવું કઈ છે કે આપણે, મને સપોઝ આજે મેં ક્લાસ અટેન્ડ કર્યો આજથી લગભગ 1.5 વર્ષ પહેલા, તો મને તમારી જેમ જ હું એઝ અ સ્ટુડન્ટ મતલબ સાંભળતો હતો પાર્ટિસિપેટ તરીકે, અને ધર્મેશ પ્રભુનો ક્લાસ અટેન્ડ કર્યો તો પ્રભુએ મને કહ્યું કે તમારે ડેઈલી 1 માળા કરવાની. તો એ માળા કરવાની એટલે શું? એમ આઈ ગિવિંગ સમથિંગ ટુ હિમ? મારા ખિસ્સામાંથી હું કઈ એમને આપી રહ્યો છું? એ માળા હું કરું છું, બરાબર? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. એ કરવાથી કઈ ધર્મેશ પ્રભુને ફાયદો થવાનો છે? એ મને કહે છે કે તું માળા કર તો એમને ફાયદો થવાનો? ના, એ કરવાથી પણ મને જ ફાયદો. અચ્છા, બીજું તો કે ભોગ. તો ભોગ કઈ એવું છે કે તમારે ઘરે બનાવીને પછી પાર્સલ કરીને ક્યાંક કોઈને મોકલવાનું છે? ના, એ ભોગ પણ આપણે આપણા ઘરે જ બનાવવાનો છે, ભગવાનને ધરાવવાનો છે. અને સેમ જે ભોગ આપણે ધરાવીએ પ્રસાદ તરીકે આપણે જ ગ્રહણ કરવાનો. એટલે આપણે કોઈને કઈ આપી નથી દેવાનું, જે છે આપણી પાસે જ રહેવાનું છે. અને સાથે સાથે આપણે શું કરવાનું છે? ભક્તિના માર્ગ ઉપર આગળ વધવાનું. ઓહો, આ શ્લોક તો પિતા હમસ્ય જગતો માતા ધાત પિતામહ वेदम पवित्रम ओमकार रुक्साम यजुरेव च. रिश्ते में तो हम तुम्हारे बाप लगते हैं मगर नाम है कृष्णा. શું કહે છે ભગવાન અહીંયા? હું કોણ છું? હું પિતાહમ અસ્ય જગતો, આખા જગતનો, આખા વિશ્વનો હું પિતા છું, આ બ્રહ્માંડનો પિતા છું, માતા છું, આશ્રયદાતા છું, તથા પિતામહ પણ હું જ છું. ખાલી પિતા નહીં, પિતામહ. તમારે બાપ કે ભી બાપ જેને કહેવાય, એ ગ્રાન્ડફાધર, એ પિતામહ પણ હું છું. હું જ જ્ઞાનનો વિષય, ઓમકાર પણ હું છું, અને ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ પણ હું જ છું. બહુ સમજવા જેવી વાત છે. એક શ્લોક હતો જેને આપણે કહીએ છીએ પીસ ફોર્મ્યુલા. કયો શ્લોક હતો એ? કયા અધ્યાયનો કેટલામો શ્લોક યાદ છે કોઈને? 5.29. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુરદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શ્રાંતિ મૃચ્છતિ. એને પીસ ફોર્મ્યુલા કહે છે કે આપણા લાઈફમાં કોઈ પણ સ્ટ્રેસ આવે કે કઈ ચિંતન ના આવે, શાંતિ સૂત્ર. કેમ? તો કે આપણને ખબર છે કે ભગવાન જે છે, જે સર્વલોક મહેશ્વરમ છે, એ કોણ છે? આપણા મિત્ર છે. સુરદમ સર્વભૂતા નામ, આપણા શુભ ચિંતક છે. એ આપણને જો રિયલાઇઝ થઈ જાય તો આપણને હંમેશા શાંતિ રહે. હવે એનાથી પણ હાઈએસ્ટ આગળ 9.17 ભગવાને કહી દીધું, હું આ બ્રહ્માંડનો પિતા છું. આપણા ફાધર છે બધાના. આજે કોઈ પણ લાઈફમાં પ્રોબ્લેમ આવે
તમે જો પેલા મૂવીઝમાં કે તમે જોતા હશો કે ઇનફેક્ટ તમે પોતે ક્યારેક જોયું હશે મુંબઈમાં કે દિલ્હીમાં કે પેલા ઝઘડા થઈ જાય ને તો કે બે પાર્ટી વચ્ચે રોડ રેજ થઈ જાય ને, ગાડી એક્સિડન્ટ થઈ જાય ને ઝઘડતા હોય ને, હા, તો રોફ જમાવા માટે એમ કે તું જાણતા નહીં મેરા બાપ કોને, હા, તને ખબર નથી મારા પિતાજી કોણ છે, હા, હું પોલીસ કમિશનર નો દીકરો છું, અથવા તો ફલાણા ફલાણા, હા, પેલું કે ચાચા વિધાયક છે અમારે, મારા ફલાણા ફલાણા છે અહીંયાના MLA છે, આ અહીંયાના MP છે, મને ઓળખે છે, XYZ. એટલી વાતો લઈને આપણે અહંકાર કરતા હોઈએ છીએ. તો અહીં તો આપણને ખબર પડી કે 9.17 શું ખબર પડી કે પિતાહમસ્ય જગતો માતા ધાત પિતામહ, આપણા બધાના ફાધર છે કૃષ્ણ. બહુ મોટું એસ્યુરન્સ અહીંયા ભગવાને આપણને આપી દીધું છે કે હું આ બ્રહ્માંડનો પિતા માતા આશ્રયદાતા તથા પિતામહ છું. જો આ પણ આપણને ખબર પડી જાય, રિયલાઇઝ થઈ જાય, તો આપણા જીવનમાં ક્યારેય પણ કોઈ જાતના તકલીફો આવી ન શકે, અને આવે તો આપણે આરામથી એનો સામનો કરી લઈએ. કેમ? કૃષ્ણ ઇઝ માય ફાધર. આખા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આખા વિશ્વના જે માલિક છે બ્રહ્માંડના, એ તો મારા ફાધર છે. મને શું પ્રોબ્લેમ? ઓ અર્જુના, 9.19 ભગવાન કહે છે, 9મા અધ્યાયના 19મા શ્લોકમાં શું કહે છે ભગવાન? આઈ કંટ્રોલ હીટ, ધ રેઇન એન્ડ ધ ડ્રોટ. કે હું શું કરું છું? ગરમી જે છે, વરસાદ જે છે, અને જે દુષ્કાળ છે, એ બધાનો કંટ્રોલ જે છે એ હું જ કરું છું. આપણને એમ થાય આઈ એમ ઇમોર્ટાલિટી એન્ડ આઈ એમ ઓલ્સો ડેથ પર્સોનિફાઈડ. હું શું છું? ઇમોર્ટાલિટી એટલે કે જે અમરતા જે કહેવાય એ પણ હું છું. અમૃતમ ચૈવ, હું અમરત્વ છું, અને સાક્ષાત મૃત્યુ પણ હું જ છું. આગળ આપણે જોઈશું 11મા અધ્યાયમાં 12મા અધ્યાયમાં આવશે કાલોસ્મી, કાળ, કે જે દરેક જીવ જે છે એનો કાળ જે છે, મૃત્યુ જે છે, એ પણ હું જ છું. હું જ ચેતન તત્વ અને જળ તત્વ બંને મારામાં છે. તો ભગવાન છે શું કરે છે? હીટ, રેન અને ડ્રોટ આ બધું કંટ્રોલ કરે છે. હું જ ઉષ્ણતા આપું છું, હું જ વરસાદને રોકી રાખું છું તથા મોકલું છું. આપણને એમ થાય, હમણાં તમે જો કદાચ તમે માર્ક કર્યું હશે કે સિઝન બધી બગડી ગઈ, એનું કઈ આમ રેગ્યુલારિટી જેવું નથી રહ્યું, ક્યારે પણ કંઈ પણ આવી જાય. જનરલી શિયાળો, ઉનાળો, ચોમાસું એવું હોય, ને તમે ઇનફેક્ટ યુએસમાં કે કેનેડામાં રહેતા હો તો ત્યાં એ પ્રમાણે ફોલ ને સ્પ્રિંગ ને બધું એક પછી એક આવે. પણ છેલ્લા કેટલા વર્ષોથી તમે જોતા હશો ને, આખું બધું તંત્ર ખોરવાઈ ગયું છે, બધું આડોઅવળું થઈ ગયું છે, ગમે ત્યારે વરસાદ પડી જાય. અત્યારે તમે ઉત્તર ભારતમાં આપણે જે ચારધામની યાત્રા ચાલુ છે, જનરલી શિયાળામાં હિમવર્ષા ત્યાં થતી હોય, આ વખતે શિયાળામાં હિમવર્ષા થઈ જ નહીં, અને અત્યારે ઉનાળામાં ત્યાં બરફ પડી રહ્યો છે. ઇનફેક્ટ ગુજરાતમાં પણ તમે જુઓ તો ઘણા શહેરોમાં આજકાલ માવઠું ને બધું થાય છે. આ બધું ખોરવાઈ ગયું છે. આવું બધું કેમ ખોરવાઈ જાય છે? ગ્લોબલ વોર્મિંગ ને બધું કેમ થાય છે? કેમ કે આ કળિયુગ છે અને ભગવાન જ આ બધું કરે છે. તમે જુઓ, હમણાં US ના મેં ન્યૂઝ ક્યાંક જોયા હતા, જસ્ટ 2 અઠવાડિયા પહેલાની વાત છે. ટેક્સાસ, હા, પેલું ગાયો થઈ ગઈ, 18,000 ગાયો, 18,000 ગાયો જીવતી સળગી ગઈ. ત્યાં એનિમલ ફાર્મ હતું. એનિમલ ફાર્મ્સ હોય છે બધા. એનિમલ ફાર્મ એટલે આપણે જેમ પેલું ફાર્મ હોય ને, ખેતી કરીએ, એમ ત્યાં એનિમલ ફાર્મ્સ હોય. એનિમલ ફાર્મમાં આ બધા પશુઓ છે એને ઉછેરવામાં આવે, અને અલ્ટિમેટ એનો રસ્તો શું હોય તો કે એને કસાઈખાને મોકલી, સ્લોટર હાઉસમાં એને કાપી નાખવામાં આવે. ત્યાં ટેક્સાસમાં તો બહુ મોટી મીટ ઇન્ડસ્ટ્રી છે. ઇનફેક્ટ ટેક્સાસનું ત્યાંની બધી તમે આઈટમ, તમે બધી ફૂડ આઈટમ તમે જુઓ ને, જે ફેમસ હોય તો સ્ટીક, US કેનેડામાં રહેતા હશે, લોકોને ખ્યાલ હશે, બીફ, બધું ગાયના ભેંસના માંસમાંથી જે બને એ બહુ કોમન અને બહુ ત્યાંની એમ કે વખણાય. આપણે કેમ પેલું સુરતની કોઈ મીઠાઈ વખણાતી હોય ને પેલું હોય ને બધું અલગ અલગ જગ્યાએ, કે ભાઈ અહીંનો ચેવડો વખણાય, વડોદરાનો, અહીંની કચોરી વખણાય, એમ ત્યાંના બધા આવા બધા ઉત્પાદનો છે ને બહુ વખણાય. અને એક એવી ઘટના બની અકસ્માતે કે આગ લાગી ગઈ ત્યાં ટેક્સાસની અંદર, અને એક ફાર્મની અંદર એક જ દિવસમાં 18,000 ગાયો જીવતી સળગી ગઈ. અને બહુ દુઃખી એટલે થવા માટે નથી એમાં કે કદાચ આગ ન લાગી હોત ને તો એ રોજની 6,000 ગાય તો ત્યાં કપાય જ છે. 3 દિવસમાં 18,000 કપાત, એની બદલે 1 દિવસમાં બધી. તો જ્યાં આવું બધું થતું હોય, આપણે એમ થાય છે ને આ બધું કેમ, આ વરસાદને કેમ રોકી રાખ્યો છે ભગવાન આ વખતે, કેમ ગુસ્સો થાય છે? એનું કારણ આ છે. પિક્ચરમાં તમે જુઓ ભગવાનની સાથે કોણ છે? સ્લાઇડમાં તમને દેખાય છે? શું દેખાય છે? ગૌ માતા. સરસ મજાનું નાનકડું વાંચડું છે. આપણા ડીઓટી છે ISKCON ના કોઈ, કે એમણે સરસ મજાનું પેઇન્ટિંગ બનાવ્યું છે. અને ખાલી એમ વાંચડું બેઠું નથી, ભગવાન શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપે વાંસળી વગાડે છે, અને એકદમ ધ્યાનપૂર્વક એ સાંભળી પણ રહ્યું છે. કોઈ જન્મના પુણ્ય કર્મ કર્યા હોય ત્યારે વૃંદાવન ધામની અંદર એક પશુ તરીકે, એક પક્ષી તરીકે, એક પથ્થર તરીકે, કે એક ઝાડ તરીકે, ઘાસના તણખલા તરીકે સ્થાન મળે ભગવાનની નજીક. આ એમનું સ્થાન છે. અને એની સાથે જ તમે જુઓ કે આ સ્લાઇડમાં એવું કહે છે કે હું જ ઉષ્ણતા આપું છું, હું જ વરસાદને રોકી રાખું છું.
એટલે આ બધા જે કંઈ પણ દુષ્કાળ ને અતિવૃષ્ટિ ને અનાવૃષ્ટિ થાય છે ને એના કારણ ક્યાંક ને ક્યાંક એવા છે કે આપણે વિકર્મ કરી રહ્યા છીએ. ભગવાનના જે કુદરતના નિયમો છે એને તોડી રહ્યા છીએ, આટલા પાપ કરી રહ્યા છીએ. 18,000 ગાયો જયારે જીવતી સળગી ગઈ હશે તો એની કેવી હાય લાગી હશે. આ બધું મૂકશે આપણે બધાને એ સહન કરવું જ પડશે. આપણે શું કરી શકીએ? જે નથી રોકી શકતા એ વસ્તુ આપણે ન રોકી શકીએ, પણ આપણે અકર્મ કરી શકીએ. આપણે જોયા હતા 4 પ્રકારના કર્મ છે: વિકર્મ, સકામ કર્મ, કર્મ અને અકર્મ. વિકર્મ તો આપણે ન જ કરીએ, પણ આટલા બધા વિકર્મ ચાલી રહ્યા છે એની સામે આપણે અકર્મ કરીને અકર્મ કરવાનો સૌથી સહેલો રસ્તો છે એ છે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. ભગવાનના નામનું જાપ કરવું, અને એનાથી આપણે આ જે બધા વિકર્મ ને જે આપણી આસપાસ થઈ રહ્યા છે એના જે કર્મના જે બંધન છે એમાંથી આપણે પોતાની જાતને બચાવી શકીએ. ઓ અર્જુના, I control heat, the rain and the drought. I am immortality and I am also death personified. Both being and non-being are in me. બધા ચેતન તથા જળ તત્વો એ બંને મારામાં છે. જે મનુષ્યો વેદાધ્યયન કરે છે, 9.20 માં ભગવાન કહે છે કે જે વેદોનું અધ્યયન કરે છે તથા સોમરસનું પાન કરે છે, તેઓ સ્વર્ગ પ્રાપ્તિ માટે પ્રયત્ન કરીને પરોક્ષ રીતે મારી પૂજા કરે છે. તેઓ પાપ કર્મોમાંથી મુક્ત થઈ પુણ્યમય સ્વર્ગીય ઇન્દ્રલોકમાં જન્મ લે છે, જ્યાં તેઓ દેવ જેવો આનંદ ભોગવે છે. આપણને પણ બધાને સ્વર્ગની તો બહુ ઈચ્છા હોય. મોટા ભાગના લોકો એવું વિચારે કે ભાઈ ખરાબ કામ કરશું તો નર્કમાં જઈશું, સારા કામ કરશું તો સ્વર્ગ મળશે. કોઈનું મૃત્યુ થઈ જાય તો આપણે એના નામની આગળ લગાડીએ સ્વર્ગીય, હવે સ્વર્ગમાં ગયા. અને સ્વર્ગમાં પણ બહુ કઈ ખાઈ લેવા જેવું નથી. શું કહે છે ભગવાન? કે જે વેદાધ્યયન ને બધું કરે છે, જાય છે ત્યાં જાય છે, સ્વર્ગમાં જાય છે, પણ પછી એના પાપ કર્મોમાંથી મુક્ત થઈને પુણ્યમય સ્વર્ગીય ઇન્દ્રલોકમાં જન્મ લે છે, જ્યાં તેઓ દેવો જેવો આનંદ પણ ભોગવે છે. પછી શું થાય છે? એ રીતે જ્યારે તેઓ વિશાળ સ્વર્ગીય ઇન્દ્રિય સુખ ભોગવી લે છે અને તેમના પુણ્ય કર્મોનો ફળો પૂરા થઈ જાય છે, ત્યારે તેઓ આ મૃત્યુલોકમાં પાછા આવે છે. એ રીતે જે મનુષ્ય ત્રણેય વેદોના સિદ્ધાંતોમાં દ્રઢ રહીને ઇન્દ્રિય સુખ પામવા પ્રયત્ન કરે છે, તેઓ નિરંતર જન્મ તથા મૃત્યુને પ્રાપ્ત કરતા રહે છે. જો લેફ્ટ હેન્ડ સાઈડમાં તમે જુઓ એક સાયકલ છે, નીચે આવે છે પછી પાછું વળી ઉપર જાય છે. રાઈટ હેન્ડ સાઈડમાં એક ઇમેજ છે, મે બી લંડન આઈ. તમે લંડનમાં જાઓ તો થેમ્સ નદી ઉપર એટલે વેસ્ટમિનિસ્ટર સ્ટ્રીટ છે એની સામે મોટું લંડન આઈ છે. ઇનફેક્ટ હવે તો બધા મોટા મોટા સિટીમાં દુબઈ આઈ પણ એક બની ગયું છે. એક ચકડોળ હોય, એ ચકડોળ કેવું હોય, એમાં તમે બેસી જાઓ, તમને મજા આવે, ત્યાંથી આખું લંડન આવી, એટલે આખી લંડનનું તમે સ્કાય સ્ક્રેપર્સ ને બધું ઇવન દૂર દૂરનું પણ તમને દેખાય. પણ એ ચક્કરમાં તમે ફરતા રહો, 1 કલાક મજા આવે, 2 કલાક મજા આવે, તમને કોઈ 24 કલાક એમાં બેસાડી દેતો લંડન આઈમાં, 48 કલાક બેસાડી દેતો. હવે એમ કે 365 દિવસ તમારે આમાં જ રહેવાનું, તમને 2 ટાઈમ ખાવાનું પીવાનું સુવાનું બધું મળી જશે, તમે આમાં ને આમાં ફર્યા કરો. તો આ જે સંસારની જે સાયકલ છે ને એવી જ છે. જન્મ મૃત્યુ જરા વ્યાધિની જે આખી સાયકલ છે, આપણે વારંવાર બોલતા હોઈએ છીએ, પુનરપી જન્મ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. આ સાયકલ ચાલ્યા જ કરે છે. તો ભગવાન કહે છે કે જે વેદોનું અધ્યયન કરે છે એ ઇનડાયરેક્ટલી મારી પૂજા કરે છે, એને સ્વર્ગલોક પણ મળે છે. પણ સ્વર્ગલોક એટલે આપણે જોયું પેલા દિવસે કે કેવો છે, હિસાબ કિતાબ કેવો છે કે અત્યારે આપણે અહીંયા પૃથ્વી લોકમાં આપણે છીએ, બરાબર. સારા કર્મ કરીને આપણે સ્વર્ગલોકમાં જશું, પણ સ્વર્ગલોક છે એ પણ વન વે. સ્વર્ગલોકમાંથી પછી ઉપર ક્યાંય જવાનો રસ્તો નથી. એ સ્વર્ગલોકમાં ગયા પછી તમારે એ વન વે, એ રીતનો વન વે નથી, એમાંથી આગળ એક જ છે. પાછું એ પૂરું થઈ જાય પછી પાછા આવવું પડે. પછી આગળ બીજો કઈ રસ્તો નથી જતો, ડેડ એન્ડ છે. મે બી નોટ વન વે બટ વી કેન કોલ ઇટ અ ડેડ એન્ડ. એ સ્વર્ગલોકમાં ગયા, આપણે સારા કર્મ કર્યા, આપણું બેલેન્સ બનાવી લીધું, આપણા ખાતામાં જમા થઈ ગયું, હવે સ્વર્ગલોકમાં ગયા, સ્વર્ગલોકમાં જઈને બધું ભોગવવાનું, પછી બેલેન્સ 0 થઈ જાય એટલે ફરી પાછું ડેડ એન્ડ છે, આગળ કઈ નથી, પાછું પૃથ્વીલોકમાં આવવાનું. પછી પાછા જો ખરાબ કરીએ તો પાછું નર્કમાં જવાનું, સારા કરીએ તો પાછું સ્વર્ગલોકમાં જવાનું, પૂરું થઈ જાય એટલે પછી પાછું અહીંયા આવવાનું. એ ચાલ્યા જ કરે. તો જે વિશાળ સ્વર્ગીય ઇન્દ્રિય સુખ ભોગવી લે છે અને તેમના પુણ્ય કર્મોના ફળ પૂરા થઈ જાય છે, ત્યારે તેઓ મૃત્યુલોકમાં પાછા આવે છે. અને એવી રીતે શું કરે છે? નિરંતર જન્મ તથા મૃત્યુને પ્રાપ્ત કરતા રહે છે. એ પુનરપી જન્મમ પુનરપી મરણમ એ સાયકલમાં ફર્યા જ કરે છે, ફર્યા જ કરે છે, ફર્યા જ કરે છે. અનન્યશ્ચિંતયંતો મામ યે જન્ના પરિપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. અનન્યશ્ચિંતયંતો મામ, પણ જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું ચિંતન કરતા રહી મને ભજે છે, એમનું હું શું કરું છું? યોગક્ષેયમ વહામ્યહમ. આ સાંભળ્યું છે કે આ વાક્ય તમે ક્યાંય? LIC. હા, આને આ 9.22 ને LIC શ્લોકા પણ કહેવાય છે. LIC ની જે પેલી ટેગલાઇન છે ને, તમે જોયું હશે, પેલો એનો લોગો છે આવી રીતનો, તો એમાં નીચે ટેગલાઇન છે. ટેગલાઇનમાં શું લખ્યું છે? યોગક્ષેમમ વહામ્યહમ.
યોગક્ષેમમ વહામ્યહમ. તો એ આમાંથી ભગવદ્ ગીતામાંથી ઉદ્ધૃત કરવામાં આવી છે. હા, એ લોકો લખવાનું ભૂલી ગયા છે કે નીચે 9.22 પણ એ આમાંથી લીધેલી છે. તો એનો યોગક્ષેમમ વહામ્યહમ એટલે ભગવાન શું કરે છે તો કે તેષામ નિત્યાભિયુક્તા નામ, એમની જે જરૂરિયાતો છે એની હું પૂર્તિ કરું છું, તથા તેમની પાસે જે છે તેનું હું રક્ષણ કરું છું. વેરી ઇમ્પોર્ટન્ટ. જે લોકો ભગવાનની ભક્તિ કરે છે એને શું મળે છે? હા, પેલું ગોલોકધામ ને બધું તો બરાબર, એ તો પછી અત્યારે શું? હા, અત્યારે મને કહો, હા, હું રોજ હરે કૃષ્ણ મહામંત્રનું 1 રાઉન્ડ ચેન્ટિંગ કરીશ, ભગવાનને ભોગ ધરાવીશ, કીર્તન કરીશ, અત્યારે શું મળશે? આ લાઈફમાં મને શું મળશે? આ લાઈફમાં ભગવાન કહે છે કે તેમની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું. વોટ એવર દે નીડ આઈ પ્રોવાઈડ ધેમ. અને સાથે સાથે વેરી ઇમ્પોર્ટન્ટ કે તેમની પાસે જે છે તેને હું પ્રોટેક્ટ કરું છું, તેનું રક્ષણ કરું છું. તો આ કોનું છે? અનન્યશ્ચિંતયંતો મામ, જે મારી અનન્ય ચિંતા કરે છે. અને આવી ગયો આપણો ફેવરેટ શ્લોક બધાનો, જે બધા આપણે કરી રહ્યા છીએ, અને જે નથી કરતા એની પાસે હજી 9 દિવસની ડેડલાઈન છે. 9 દિવસમાં એ પહોંચી શકે છે. અહીં પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદ અહમ ભક્ત્યુ અપયતમ અસ્નામી પ્રયતાત્મન. ભગવાન કહે છે કે જો કોઈ મનુષ્ય પ્રેમ તથા ભક્તિપૂર્વક મને પર્ણ, ફૂલ, ફળ કે જળ અર્પણ કરે છે તો હું તેનો સ્વીકાર કરું છું. ઘણા લોકો કે આ યાર બધું ભોગ ધરાવવાનું ને બધું ક્યાં? આવું બધું ના હોય. હા, તમે માળા કરવાનું ને બધું બરાબર, ભોગ તમે કહો છો કે રાખવાનું ભગવાનની સામે, ભગવાન તો ક્યાં ખાય છે? ભગવાન ક્યાં કહે છે? ભગવાન 9મા અધ્યાયના 26મા શ્લોકમાં કહે છે કે જો કોઈ મનુષ્ય પ્રેમપૂર્વક તથા ભક્તિપૂર્વક મને પર્ણ, ફૂલ, ફળ કે જળ અર્પણ કરે છે તો હું તેનો સ્વીકાર કરું છું. સ્ક્રીન ઉપર સ્લાઇડમાં શું દેખાઈ રહ્યું છે તમને? કોણ કહેશે? ચલો, શું છે આમાં સ્લાઇડમાં? યસ, એનીબડી? ભોગ ધરાયેલો છે ભગવાનને. ભોગમાં શું શું ધરાવેલું છે? જમવાનો ટાઈમ થયો છે ને તમે ક્યાં આવું બધું પૂછે છે? સરસ મજાનું બધું. ફ્રૂટ છે, કંઈક રસ છે, એક કંઈક દૂધની આઈટમ દેખાય છે, શીરો છે, ફ્રૂટ્સ છે બધા, ફરસાણ 2-3 પડ્યા હોય આમ સાઈડમાં, એવું ફરસાણ જેવું કંઈક લાગે છે. ઘૂંઘરા દેખાય છે. હા, ઘૂઘરા જેવું કંઈક છે, બરાબર. પૂરી દેખાઈ રહી છે, પૂરી દેખાય છે, સલાડ સલાડ છે. દેખાય હા, સરસ મજાનું. અચ્છા, બીજું કઈ દેખાય છે? બીજું શું દેખાય છે? થાળીની બહાર સામે સરસ મજાનો ભગવાનનો વિગ્રહ છે, હે ને? પછી ત્યાં ભગવાન પાસે જો તમને દેખાય છે ફ્લાવર પણ પડે, તુલસી દલ, તુલસી દલ પણ છે, હે ને? પેલા નાનકડા 2 સ્ટીલ, પેલા સિલ્વરના 2 પેલા છે, એમાં પાણી પણ હોય એવું લાગે છે. પછી જે ભક્ત જે છે આ ધરાવી રહ્યા છે, એમણે સરસ મજાની શિખા રાખી છે, કંઠી માળા પહેરી છે, અને એમણે પેલા 12 સ્થળો આપણા શરીરમાં માત્ર એક નહીં, 12 અલગ અલગ સ્થાનો તિલક કરવાના, એવા તિલક પણ કરેલા, જો એમના અહીંયા દેખાઈ રહ્યો છે ને બાવડામાં પણ જનોઈ બી પહેરેલી છે, જનોઈ પણ પહેરી છે. યસ, આવી રીતે ભગવાનને જે આપણે અર્પણ કરીએ ને, બહુ સરસ એક શબ્દ અહીં છે, પત્રમ પુષ્પમ ફલમ તો એમ તો આવી જ પણ એક શબ્દ છે કે જે કોઈ મનુષ્ય પ્રેમ તથા ભક્તિપૂર્વક, ભગવાન કઈ આના ભૂખ્યા થોડા છે, એને કઈ અચ્છા, અને એ બધું કેવું? આ કઈ બધું આપણે એવું છે કે આપણે બનાવીને ભગવાનને આપીએ છીએ? એ તો એનું જ છે, તેરા તુજકો અર્પણ, એના જેવી વાત છે. ઇટ ઇઝ જસ્ટ એન ઓપોર્ચ્યુનિટી. ભગવાન આપણને એક ઓપોર્ચ્યુનિટી આપે છે. ક્યારેક ન થાય, પેલું નાનું બાળક હોય ને તો પપ્પાનો બર્થડે આવે ને તો એના માટે કઈ ગિફ્ટ લઈ આવે. એ ગિફ્ટ ક્યાંથી લઈ આવે? નાનું બાળક હોય, એ પોતે તો કઈ કમાતું હોય નહીં, બરાબર? એની પાસે પૈસા આવ્યા ક્યાંથી આવે? એ પોકેટ મનીના પપ્પાએ જ આપ્યા હોય. પણ એ પૈસા ભેગા કરીને શું કરે? તો કે ભાઈ પપ્પાનો બર્થડે આવે ને તો એનું ગિફ્ટ આપો. તો એમાં એવું નથી કે એ કઈ કરી આવ્યું, પણ એની ભાવના છે, એ પ્રેમપૂર્વક એને આપી રહ્યા છે. તો ભગવાન ભૂખ્યા નથી, એને કઈ આપણી જરૂર નથી, અને આપણી પાસે એવું કઈ છે નહીં કે આપણે ભગવાનને આપી દઈએ છીએ ભગવાન પાસે. બટ એ આપણને એક ઓપોર્ચ્યુનિટી આપે છે કે ચલો, આઈ એમ ગિવિંગ યુ એન ઓપોર્ચ્યુનિટી, હું તમને એક તક આપું છું કે તમે મને થેન્કફુલ બનો. અને એ રીતે મે બી વી કેન વોક ટુવર્ડ્સ કૃષ્ણ. તો આ શ્લોક કંઠસ્થ કરવા જેવો છે, અને શ્લોક કંઠસ્થ થાય કે ન થાય, પણ જે એમાં વિધિ બતાવી છે એ તો નિશ્ચિતપણે આપણે બધાએ કરવી જ જોઈએ. આઈ એક્સપેક્ટ કે આપણે જેટલા પણ લોકો અત્યારે આજે છીએ ને, એ જો અત્યાર સુધી આપણે ન કર્યું હોય ને તો આવતીકાલથી ભગવાનને ભોગ ધરાવવાનું ચાલુ કરી દઈએ. તો જે લોકો મારી સાથે સહમત હોય એ હેન્ડ રેઝ કરી શકે છે, અથવા તો ચેટ બોક્સમાં હા કે ના લખી શકે છે.
જરૂરી નથી સમો તો ના પણ તમે કહી શકો છો ના ભાઈ અમે તો નહીં ધરાવીએ તો બી નો પ્રોબ્લેમ, કમ્પલસરી નથી. કમ્પલસરી તો ભગવાને નથી કીધું કઈ, તો હું તો તમને ક્યાંથી કહી શકું. પણ એટલીસ્ટ 9મો અધ્યાય સુધી આપણે પહોંચી ગયા. 3જા અધ્યાયમાં ભલે આપણે કદાચ હજી બિગિનિંગમાં હતા, પણ 9 અધ્યાય સુધી આપણે પહોંચી ગયા, અડધા રસ્તે આવી ગયા. અને આટલું બધું જાણ્યા પછી જો આપણે એ પત્રમ પુષ્પમ ફલમ તોયમ, બહુ નોર્મલ નોમિનલ વસ્તુ છે, એક પાણીનો ગ્લાસ પણ આપણે ભગવાનને ધરાવી શકીએ. યસ, બધા ચેટ બોક્સમાં બધાના જવાબ આવી રહ્યા છે અને હેન્ડ પણ રેસ થઈ રહ્યા છે. ને આઈ એક્સપેક્ટ કે આવતીકાલથી આપણે એટલીસ્ટ 25-30 જણાના તો આપણે ક્લાસ ચાલુ થાય ને એટલે 8 વાગે સીધો ચેટ બોક્સમાં આવી જવું જોઈએ કે આપણે ભગવાનને આજે ભોગમાં શું ધરાવ્યું છે. ડન થઈ શકે? આટલું કરી શકીએ? ચાલો, હરે કૃષ્ણ. 4 things offered to Krishna. ભગવાનને શું ઓફર થાય છે? તુલસી દલ, નમો નમઃ તુલસી કૃષ્ણ પ્રેયસી. પછી પુષ્પમ, પત્રમ, પુષ્પમ, ફલમ, સિઝનલ ફ્રૂટ છે બધા, એ ભગવાનને ઓફર થાય. અને તોયમ, પાણી. પાણીની અંદર સરસ મજાનું એક તુલસી પત્ર રાખી અને આપણે ઓફર કરીશું. કયા કયા ડિવોટીસ છે, ભગવાનના ભક્તો છે જે ઓફર કરી ચુક્યા છે અને વિથ લવ, પ્રેમ સાથે? કોણ છે આમાં સ્ક્રીનમાં? સુદામા. સુદામાજી. અને સુદામાજી શું અર્પણ કરે છે ભગવાનને? તાંદુર. હા, તાંદુલ, પેલા પૌવા કે ચોખા, એ લઈ અને ભગવાન પફ્ડ રાઈસ જેને કહેવાય ઇંગ્લિશમાં, એ લઈ અને સાવ નિર્ધન સુદામા, જેમની પાસે કંઈ છે જ નહીં, એ પણ શું લઈ આવે છે ભગવાન માટે? તાંદુલ. ભગવાનને ઓફર કરે છે. બીજું કોણ છે સ્ક્રીન ઉપર? યસ, સબરીજી. સબરીજી શું ઓફર કરે છે ભગવાનને? બોર. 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 અને કેવા બોર? એઠા બોર. ચાખેલા બોર ઓફર કરે છે. પાછળ બેકગ્રાઉન્ડમાં લક્ષ્મણજી ઉભા છે. લક્ષ્મણજી તો એકદમ આસુમાન આવી જાય છે. આમાં ભગવાનને એટલું થોડું ખવડાવવાનું હોય. ભગવાન એને કહે છે શાંત થઈ જાવ, પ્રેમપૂર્વક કોઈ મને. ને શબરી તો આપણને બધું આ વર્ણાશ્રમનું ખબર નહીં કઈ રીતે, કયો ઇતિહાસ અંગ્રેજો નાખી ગયા કે ક્યાંથી આવી ગયું, આપણને ભણાવી દીધું કે ભારતની અંદર જાતિ બધી વ્યવસ્થા હતી ને, શૂદ્રો અને બ્રાહ્મણો ને બધું આવું કંઈ જ નહોતું. કર્મ આધારિત વ્યવસ્થા હતી અને ક્યાંય એવો શાસ્ત્રોમાં ઉલ્લેખ નથી. મહર્ષિ વાલ્મીકી જે છે, વાલિયો લૂંટારો હતો, એ મહર્ષિ વાલ્મીકી બની ગયા. અને શબરી કે જે એક આજની ભાષામાં કહીએ તો શેડ્યુલ ટ્રાઇબ, આદિવાસી, એના હાથે નહીં, એના એઠા બોર સાક્ષાત પૂર્ણ જે આપણે મર્યાદા પુરુષોત્તમ જેમને રામ ભગવાન કહે છે, એ ચાખે છે અને એ ખાય છે. તો ભગવાન પ્રેમપૂર્વક જે કંઈ પણ એમને ધરાવવામાં આવે ને, એ બધું જ એક્સેપ્ટ કરે છે. અને યસ, ત્રીજું કોણ છે આમાં? ને એમણે શું ભગવાનને ઓફર કર્યું હતું? ફૂલ. યસ, ગજેન્દ્ર મોક્ષ. અને ભગવાનને એક લોટસ, કમળ છે, ફૂલ છે, એ ઓફર કરે છે. તો આ બધા જ ભગવાનના પરમ ભક્તો છે જે પ્રેમપૂર્વક ભગવાનને જે પણ અર્પણ કરે છે એ ભગવાન એક્સેપ્ટ કરે છે. અને અહીંયા આવે છે યત કરોશી, હે કુંતી પુત્ર, તું જે કંઈ કરે છે, જે કંઈ ખાય છે, જે કંઈ અર્પિત કરે છે અથવા દાન આપે છે અને જે તપસ્યા કરે છે, તે સર્વ મને અર્પણ કર. યત કરોશી યદશ્નાસી યજ્જુહોશી દદાસી યત તપસ્યસી કૌંતેય તદ કુરુષસ્વ મદર્પણમ. જે કંઈ પણ તું કરી રહ્યો છે એ બધું જ સર્વ તું મને અર્પણ કર અને આવી રીતે તું મને પ્રાપ્ત કરી શકીશ. સમોહમ સર્વભૂતેષુ ન મે દેશો યસ્તિ ન પ્રિય યે ભજંતી તું મામ ભક્ત્યા મયી તે તેષુ ચાપ્યહમ. આમ તો ભગવાન કહે છે કે આઈ એમ વેરી ન્યુટ્રલ. હું કોઈનો દ્વેષ નથી કરતો, નથી કોઈની પાર્શિયાલિટી કરતો, કોઈનો પક્ષપાત કરતો. હું સર્વ પ્રત્યે સંભાવયુક્ત છું. તેમ છતાં જો બટ આવી જાય છે, પરંતુ જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે છે, એ ભજંતી તું મામ ભક્ત્યા, એક એવો છે મયી તે શું ચાપ્યહમ. જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે છે તે મારો મિત્ર છે, મારામાં અવસ્થિત હોય છે અને હું પણ તેનો મિત્ર છું. 5.29 ભગવાને કહ્યું હતું આપણને કે હું શું છું? એનો શુભેચ્છક છું, મિત્ર છું, ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વર. 9.29 ભગવાન પાછા રિપીટ કરે છે કે હું તેનો મિત્ર છું. કોનો? કે જે મારા ભક્તિ ભાવે મારી સેવા કરે છે. આમ ભગવાન બધા માટે, પેલું કહેવાય ને, બાપ હોય, મા બાપ હોય, એના માટે બંને દીકરા સરખા હોય. તો ભગવાન કહે છે બધા મારા માટે સરખા છે, પણ જે મારી ભક્તિ ભાવે સેવા કરે છે એ મારો મિત્ર છે, એ મારો ફ્રેન્ડ છે. તો અહીંયા પણ આપણા માટે વળી પાછી એક
ઓપોર્ચ્યુનિટી છે કે આપણે પણ ભગવાનના મિત્ર બની શકીએ અને એમને આપણા મિત્ર બનાવી શકીએ. અપી ચેત સુ દુરાચારો ભજતે મામ અનન્ય ભાગ. કેવી રીતે? અત્યંત ધૃણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાયેલો રહે છે તો તેને સાધુ માનવો જોઈએ, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. સાધુ રેવ ચ મંતવ્ય સંભવ વ્યવસ્થિતો હિ સ અપી ચેતસુ દુરાચારો ભજતે મામ અનન્ય ભાગ. જે માત્ર ને માત્ર મારી સેવા કરે છે એને સાધુ માનવો જોઈએ. અને ક્ષિપ્રમ ભવતી ધર્માત્મા સસ્વચ્છાંતિ નિગચ્છતિ કૌંતેય પ્રતિજાની નમે ભક્ત પ્રણશ્યતિ. તે તરત જ ધર્માત્મા બની જાય છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. હે કુંતી પુત્ર, નિર્ભય થઈને ઘોષણા કર, જાઓ જાગે સબકો બતા દો. શું કહે છે ભગવાન? તું એનાઉન્સ કરી દે, એનાઉન્સમેન્ટ કરી દે. શું? કે મારા ભક્તનો કદાપી વિનાશ થતો નથી. ન મે ભક્ત પ્રણશ્યતિ. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે ને એટલા માટે જ ભગવાન શું કહે છે કે જા જઈને તું એનાઉન્સ કરી દે. જા ક્ષિપ્રમ ભવતી ધર્માત્મા, તે તરત જ ધર્માત્મા બની જાય છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. કૌંતેય પ્રતિજાની નમે ભક્ત પ્રણશ્યતિ. હે કુંતી પુત્ર, નિર્ભય થઈને ઘોષણા કર કે મારા ભક્તનો કદાપી વિનાશ થતો નથી. અને ભગવાન કેમ ભક્ત પાસે એનાઉન્સમેન્ટ કરાવે છે? ભગવાન કે હું પોતે ક્યારેક કંઈક કરું ને તો હું બંધાઈ જાઉં. ભગવાને મહાભારતના યુદ્ધ પહેલા એક પ્રતિજ્ઞા કરી હતી. શું કરી હતી? એ ઘોષણા કરી હતી કે હું શસ્ત્ર ઉપાડીશ નહીં. બરાબર? પણ પછી ભગવાનના પરમ ભક્ત અને 12 મહાજનોમાંના એક ભીષ્મ પિતામહ એ ઈચ્છે છે કે ભગવાન શસ્ત્ર ઉપાડે. એટલે પછી શું થાય છે? કઈ ઘટના છે? કયું શસ્ત્ર ઉપાડે છે ભગવાન ભીષ્મ પિતામહ ઉપર? કયું શસ્ત્ર ઉપાડે છે ભગવાન? નહીં, ભીષ્મ પિતામહ ઉપર કયું? ભગવદ ગીતા અર્જુનને કીધી હતી ને બધું કહે છે. હા બરાબર. એક ચિત્ર આવે છે, એ સ્લાઇડ અત્યારે છે નહીં મારી પાસે, પણ કયું? એક રથનું પૈડું ઉપાડીને ભીષ્મ પિતામહ તરફ જાય છે ભગવાન, હે ને? તો પોતાની ભગવાને પ્રતિજ્ઞા લીધી હતી, એ ભગવાને જે ઘોષણા કરી હતી એ તો નલ એન્ડ વોઇડ થઈ ગઈ. ભગવાન કે ભાઈ હું બોલું છું ને મારા ભક્તો બધું પેલું કરી નાખે છે, પણ ભક્તો જે બોલે છે ને એ તો હું ડેફિનેટલી કરું છું. એટલે ભગવાન અહીંયા અર્જુનજીને કહે છે કૌંતેય પ્રતિજાની નવે ભક્ત પ્રણશ્યતિ. જા જઈને તું નિર્ભયપણે ઘોષણા કર કે મારા ભક્તનો કદાપી વિનાશ થતો નથી. અને હવે આ જે અધ્યાય છે એનો એન્ડ થાય છે, છેલ્લો જે એનું છે એન્ડમાં શું કહે છે? મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ મામે વૈશ્યસી યુક્તૈત્વ મમાત્માનમ મતપરાયણ. તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે, મારો ભક્ત થા, મને નમસ્કાર કર અને મારી જ પૂજા કર. હવે ભગવાન અહીંયા આપણને કહી દે છે ક્લિયરલી. ઘણા લોકો એમ કે ભાઈ અમે તો બીજા દેવી દેવતાને માનીએ છીએ. ના, કૃષ્ણને પણ માનીએ છીએ, વાંધો નથી, પણ અમારી છે ને થોડીક અમારી ભક્તિ બીજા દેવી દેવતા, અમારે શું ફેમિલી ટ્રેડિશન છે, અમારા કુળદેવતા છે એટલે અમે એમાં. પણ ભગવાન અહીંયા કહે છે આપણને, શું કહે છે? મારી જ પૂજા કર. અને હજી ઇનફેક્ટ 10મા અને 11મા અને 12મા અધ્યાયમાં આપણે જોશું કે બધા દેવી દેવતાઓ પણ અલ્ટિમેટલી કોણ છે. તો અહીં ભગવાન, અને આ જે શ્લોક છે ને એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે આખા ભગવદ્ ગીતામાં કોઈ શ્લોક છે ને રિપીટ નથી થતો. ક્યાં એવું થયું કે એક શ્લોક હોય, પેલા એકવાર આવી ગયો, વળી પાછો બીજી વાર પણ આવે. પણ આ શ્લોકનો જે પૂર્વાર્ધ છે ને એ ફરી પાછો આવશે 18મા અધ્યાયના 65મા શ્લોક. 18મો અધ્યાય તમે ઓપન કરો ને એમાં 65મો શ્લોક જુઓ ને તો એનો પહેલા 2 ચરણમાં આ જ છે. શું છે? મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુર. શા માટે 2 વખત આ વસ્તુ કહે છે ભગવાન? કેમ કે આ વસ્તુ પેલું કહેવાય ને કે જે વસ્તુ ભારપૂર્વક કેવી હોય ને એ રિપીટ થઈને કરવામાં આવે. એટલે અત્યારે પેલા 9મા 50% કોર્સ પૂરો થાય ને ત્યારે ભગવાન એક વખત કહી દે છે. 9મા અધ્યાયમાં સૌથી છેલ્લે કહે છે ભગવાન. શું કહે છે? મન મના ભવ મદ ભક્તો, મારા નિત્ય ચિંતનમાં પરોવી દે, મારો ભક્ત થા, મને નમસ્કાર કર અને મારી જ પૂજા કર. એ જ વાત ભગવાન પાછા 18મા અધ્યાયમાં 65મા શ્લોકમાં ફરી પાછા કહે છે. એ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈ તું નક્કી મને પ્રાપ્ત કરી શકીશ. તો શું કહે છે ભગવાન અહીંયા? મન મના એટલે પેલા તો મારી અંદર તારું હૃદયપૂર્વક ચિંતન કર. કઈ રીતે આપણે હૃદયપૂર્વક ચિંતન કરી શકીએ? તો આપણે શું કરીએ? આપણી જે બીડ બેગ હોય, એમાં બીડ બેગની અંદર તુલસીની માળા હોય, એના ઉપર આપણે શું કરીએ? જે સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહ્યું છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આવી રીતે ભગવાનના નામનું કરીએ ચિંતન. પછી શું કરીએ? મદ ભક્તો, મને ભક્તિ કર. તો ભક્તિ કઈ રીતે કરીએ આપણે? તો જેમ અહીંયા દેખાડ્યું છે આપણે ભગવાનને ભોગ ધરાવીએ, પત્રમ પુષ્પમ ફલમ તોયમ, ભગવાનને ભોગ ધરાવીએ. પછી મધ્યાજી મામ નમસ્કુરુ, મને નમસ્કાર કર. પંચાંગ પ્રણામ કરે છે અહીંયા જે ડિવોટી છે એને, અને મારી ભક્તિ કરે, આરતી કરી રહ્યા છે પ્રભુપાદ. તો આવી રીતે આપણે ભગવાનનો ભક્તિનો મહિમા બતાવ્યો છે.
તો કૃષ્ણ જે જ્ઞાનને પ્રગટ કરવાના છે, રાજવિદ્યા રાજગુહ્યમ, એની વિશે વાત કરીએ આપણે. ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ. ગુહ્ય એટલે આપણે કોણ છીએ? આપણે શરીર નથી, આત્મા છીએ. યાદ રાખી લેજો, 3 સિક્રેટ છે. પેલું સિક્રેટ, આપણે કોણ છીએ? શરીર નથી, આત્મા છીએ. બીજા અધ્યાયમાં આવ્યું. 7મા અધ્યાયમાં આવે છે કે આપણો અને ભગવાનનો સંબંધ શું છે, જીવનો સ્વભાવ શું છે? તો જીવે સ્વરૂપ હોય કૃષ્ણ. તો આપણો સ્વભાવ શું છે? આપણો ભગવાન સાથેનો સંબંધ, આપણે ભગવાનના સેવક છીએ, નિત્ય સેવક છીએ. અને ત્રીજું હવે આવ્યું શું છે કે આપણે શું કરવાનું છે? આપણા જીવનનું અંતિમ લક્ષ્ય શું છે? તો આપણો જીવનનું લક્ષ્ય છે ભગવત પ્રાપ્તિ. તો આ એના વિશેનું આખો આપણો 9મો અધ્યાય છે. એને ધ મોસ્ટ સિક્રેટ નોલેજ કહેવાય છે. અને જો સિક્રેટ નોલેજમાં જ સૌથી ઓછા લોકો જ આવે છે. હવે અહીંયાથી જેટલું આગળ વધશે ને એમ સિક્રેટ છે ને એટલે બહુ ઓછા. પેલું કોઈ ને કે ગોપનીય વાત હોય બધાને ન કહેવાની, નજીકના લોકોને. તો હવે જેવું સિક્રેટ નોલેજ આવતું જશે ને એમ સંખ્યા ઓછી થતી જશે. પણ જે ટકી ગયા ને એનું ડેફિનેટલી ટ્રાન્સફોર્મેશન થશે. તો વિથ ધીસ વી કન્ક્લુડ ચેપ્ટર નંબર 9. 50% આપણી જે જર્ની છે પૂરી થાય છે અને 50% જર્ની આપણી બાકી રહેશે. આપનો બધાનો ખૂબ ખૂબ આભાર. અને અંતમાં આપણે શું કરીએ છીએ? આપણે ભગવાનને યાદ કરીએ છીએ, ભગવાનને સરેન્ડર કરીએ છીએ. અને સાથે સાથે આપણે એક બોલીએ છીએ પેલા વાંછા કલ્પતરુભ્યશ્ચ. એનો શું મતલબ થાય? વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ એવ ચ. એનો શું મતલબ થાય? એનો શું મતલબ થાય? જો આ જે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ જો તમારી પાસે હોય ને તો એમાં શરૂઆતમાં મંગલાચરણ આપેલું છે. એની જે પેલી ભૂમિકા લખી હોય ને, ભૂમિકા એટલે ભૂમિકા માતાજી છે એ નહીં હો. જો આમાં પેજ નંબર 1 છે ને એમાં લખેલું છે ભૂમિકા. તો એમાં વાંછા કલ્પતરુભ્યસ છે એનું શું મતલબ શું થાય છે? બરાબર. તો વાંછા કલ્પતરુભ્યસ છે કૃપા સિંધુ એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમો. એટલે કે કલ્પવૃક્ષની જેમ સૌ કોઈની ઈચ્છાઓને પૂર્ણ કરી શકે તેવા પતિત જીવોને પાવન કરનારા અને કૃપાના સાગર જેવા સર્વ વૈષ્ણવ ભક્તોને દંડવત પ્રણામ. ઇવન તમે ઇસ્કોનની મંગળા આરતી અટેન્ડ કરો ને સવારે, મંગળા આરતી પૂરી થાય ને એના પછી બધાની જય બોલાવવામાં આવે ને તેમાં છેલ્લે બોલાવવા ઓલ ગ્લોરીઝ ટુ એસેમ્બલ ડેવોટીઝ. જે બધા ડેવોટીઝ છે, ભગવાનના જે ભક્તો છે એમનો પણ મહિમા થાવ. આવી રીતે આપણે ભગવાનના જે બધા ભક્તો, એ ભગવાનના ભક્તો એટલે કોણ? ભગવાનના ભક્તો એટલે અવની ત્રિવેદીજી, ઇમનીશ પટેલજી, વિજયા ઝાલાજી, શરદ વ્યાસજી, લવ બારોટજી, ભરતકુમાર શર્માજી, બીજલ જાનીજી, સુલોચનાજી, આ બધા ભગવાનના ભક્તો છે. અલ્પેશ કાલોત્રાજી, જાગૃતિજી, જિજ્ઞાસાજી, આ બધા ભગવાનના ભક્તો છે. એ બધાનો જય હો. તો એ વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુ દેવ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ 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 હરે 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 કૃષ્ણ. થેન્ક